સો ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ અધ્યાય નંબર 1 ભગવદ્ ગીતા. જે લોકો મને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે વિથ વિડીયો ઓન, એ લોકોનું પહેલા આપણે સ્વાગત કરીએ. યસ, નેહા ખારવાજી, કલ્પેશ પરમારજી, સચિન પંચાલજી, खुशबू अबानी जी, भक्ति चौहान जी, अमरीश नाथ कृष्णदास, मोहन सिंह बारिया जी, विक्रमी कृष्णदास, जय भरूचा जी, ललित कुमार वेद जी, शशि उद्देशी जी, जय टांक जी, रामभाई कामलिया जी, वन प्लस नॉर्ड, उर्मिला साधु जी, विशाल आहिर जी, दीपक त्रिवेदी जी, अपेक्षा मेहता जी, अमरीश पटेल जी, आटला लोग મને સ્ક્રીન ઉપર વિડીયો સાથે દેખાય છે. શરદ વ્યાસજી, સુરક્ષાબેન પટેલજી, હેમાંગી માતાજી એન્ડ અસ્મિતા રામાનુજ. અચ્છા, બીજી સ્ક્રીન છે. એક સ્ક્રીન ઉપર 25 જ નામ આવે. એટલે 25 થી વધારે થઈ જાય ને તમારે બીજી સ્ક્રીન પર જવું પડે. હા, દિનેશજી, આનંદી ભટ્ટજી ફ્રોમ પાલીતાણા. યસ, લુભા વાઘેલાજી, અને કોઈ રહી ગયું તો માફી ચાહું છું. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે, વેલકમ. હા, આમણે બહુ સરસ રીતે નામ લખ્યું છે. આવી રીતે નામ લખીને તો યાદ રહી જાય કે આનંદી ભટ્ટ પાલીતાણા. યસ, તો તમે બધા પણ એવી રીતે નામ રાખો ને તો ઇટ્સ લાઈક પેલું કહેવાય, નામ યાદ રાખવાની એક ટેકનિક છે. તમે ખાલી નામની બદલે નામની સાથે સિટીને કનેક્ટ કરી દો ને તો બહુ સારી રીતે યાદ રાખી શકો. તો બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને જેમ આપણે જોયું, તમારામાંથી ઘણા બધા લોકો ફર્સ્ટ ટાઈમ પણ જોડાઈ રહ્યા છે, પહેલી વખત જોડાયા છે, અને ઘણા બધા રિપીટ કરી રહ્યા છે. રિપીટ એટલે કેવું કે આમ છે ને, નોર્મલ આપણે સ્કૂલમાં ભણતા હોય ને ત્યાં રિપીટર એટલે થોડોક શબ્દ પેલો કહેવાય ને કે ઠોઠ વિદ્યાર્થીઓ માટે વપરાય, હે ને. આ તો રિપીટર છે. રિપીટર એટલે કે ભાઈ પહેલી વારમાં કઈ ખબર ન પડી, ફેલ થાય એટલે બીજી વાર કરે છે. પણ આમાં એવું નથી. આમાં જે રિપીટર હોય ને એ વધારે એક્સપિરિયન્સ કહેવાય. તમને જાણીને આશ્ચર્ય થશે, એવા ઘણા લોકો છે કે જે આ ભગવદ્ ગીતાનો અધ્યાય 1 નો કોર્સ જે આજે તમે જોડાયા છો એ પહેલી વાર નહીં, બીજી વાર કરી રહ્યા છે, ત્રીજી વાર કરી રહ્યા છે, 5મી વાર કરી રહ્યા છે, 10મી વાર કરી રહ્યા છે, 20મી વાર કરી રહ્યા છે. તમે કહેશો અરે આ શું માંડ્યું છે, 20 વાર થોડું હોય. ના, 25મી વાર કરી રહ્યા એવા લોકો પણ છે. બોલો, હું તમને હમણાં જ મળાવી શકું અત્યારે લાઈવ પણ. એવા કોણ મહાનુભાવ છે આપણી સાથે કે જે 10 થી વધારે વખત આ કોર્સ કરી ચુક્યા છે અને ફરીથી રિપીટ કરી રહ્યા છે, મોર દેન 10 ટાઈમ્સ. 1 2 3 4 5 6 7 8. ઓ બાપરે, કેટલા બધા લોકો છે. કિરણ સાધુજી, લલિત કુમાર વેદજી, અમરીશનાથ કૃષ્ણદાસજી, સ્વભક્તિ શ્રી વિદયદાસીજી, આરતી નેગાંધીજી, હેમાંગી હરિપ્રદાજી, અમરીશ પટેલજી, અને વન પ્લસ નોટ CE5G, હિરલ પાઠકજી પણ, શરદ વ્યાસજી પણ. અચ્છા, 10 થી વધારે. હવે થોડુંક આપણે 12 હાયર સેટ કરીએ. 10 નહીં પણ 20 વખત એટેન્ડ કરી ચૂક્યા એવા કેટલા લોકો છે. 20 ટાઈમ્સ. 20 ટાઈમ્સ એટલે તમે સમજો કે દર મહિને આપણી એક બેચ થાય. દર મહિનાના પહેલા સોમવારથી જનરલી આપણી બેચ સ્ટાર્ટ થતી હોય. વખતનો અર્થ થયો કે તમે લગભગ 1.5-2 વર્ષથી જોડાયેલા છો. મોર દેન 20 ટાઈમ્સ વાળા છે એ હેન્ડ રેઝ રાખે, બાકીના હેન્ડ લોઅર કરી શકે. શું વાત છે. હજી પણ 1 2 3 4 5 6 7 8. હવે તો આમાંથી સિનિયર મોસ્ટ કોણ છે એ આપણે પકડવું છે. ચલો 25 25 સિવાયના બધા હેન્ડ લોઅર કરી દો. ચલો, હા, 25 થી નીચે. 25 એટલે 2 વર્ષ થઈ ગયા, મોર દેન 2 યર્સ. ઓ બાપરે, તો બધા મારાથી પણ સિનિયર છે. હરી બોલ. હવે ફાઇનલ એક નામ જોઈએ, કોઈક સૌથી સિનિયર કોણ છે ભાઈ, વહેલામાં વહેલું જોડાયેલું. એ તો એક જ હોય, પછી એમાં 2 3 4 ન ચાલે. 30 30, મોર દેન 30 ટાઈમ્સ. આરતી નેગાંધીજી, સ્વભક્તિ શ્રી દેવીદાસીજી અને પરેશ શાહજી ફ્રોમ સુરત. હરી બોલ, ખૂબ સરસ. આઈ થિંક આરતી નેગાંધીજી પહેલી બેચ થી જોડાયેલા. હા, દીપ્તિ પરમારજી આવી ગયા. હરી બોલ, વેરી નાઇસ. આરતી માતાજી, તમે ક્યારથી જોડાયેલા છો? તમે ક્યાંથી છો? જરાક તમારું ઇન્ટ્રોડક્શન અમને આપો. આ બધા મારા સિનિયર છો, મને 2 વર્ષ થયા છે. આ લોકો તો મારાથી પણ વધારે સમયથી કોર્સમાં જોડાયેલા છે. આરતી નેગાંધીજી, આપ અનમ્યુટ કરી શકો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા પ્રભુજી, તમારી વાત સાચી છે. જયારે પહેલી બેચ ગુજરાતીમાં એનાઉન્સ થઈ ત્યારથી જોડાયેલી છું, અને ભક્તિના એકડામાં તો બહુ પાછળ છું તમારા બધાથી. એટલે વારંવાર જોડાઈને જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરું છું. આપ અત્યારે ક્યાં છો? કઈ જગ્યાએથી અમારી સાથે જોડાયા છો? હું દુબઈ થી જોડાયેલી છું.
હરી બોલ. હા, દુબઈ. શું વાત છે, હરી બોલ. થેન્ક યુ વાત. ઘણા લોકોને આ આશ્ચર્ય વખતે 24 જોડાણા છે. એમાંથી હાજરી તો પૂરી છે. અમે સવારે હતા, અત્યારે છે. અત્યારે અમારે 6 જણા છે. આ લોકો ટીમ બનાવીને આવે છો બધા. ઘણા લોકો તો એવું કરે એ છે. બધું શરૂઆત કરી છે આરતી માતાજી. હરી બોલ. ચલો આગળ આપણે કોર્સ આપણો સ્ટાર્ટ કરીએ અને ધીમે ધીમે આપણે જોશું કે આ બધા જે સવાલ પૂછીએ છીએ એનો શું અર્થ છે. થેન્ક યુ દીપ્તિ માતાજી. માતાજી, પહેલી ગુજરાતી બેચ હતી એ 12મી બેચ થી શરૂ થયું હતું કે 13મી બેચ થી? હા, જો આરતી માતાજી, બીજા અમારા સિનિયર આવ્યા. હા, હરે કૃષ્ણ. હા માતાજી એક્ઝેક્ટ યાદ નથી પણ એ 12-13મી જ કઈક હતી. હરી હા, બોલ. તો હું 12મી બેચ થી છું એટલે મને હા, બહુ યાદ નથી. જુલાઈ હા, થી આપણી ચાલુ થઈ હતી. એમણે કહી દીધું જોઈએ કે ગણતરી તમે કરી લો, મને ખબર નથી પણ મારી આટલી થઈ ગઈ છે. વેરી નાઇસ, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર. તો મારી સ્ક્રીન તમને દેખાઈ રહી છે? સ્ક્રીન શેર દેખાય? સરસ મજાનું. હા પ્રભુજી. ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરી અને આપણી જે આ યાત્રા છે આપણે સ્ટાર્ટ કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહાદેવ કી જય, ગૌર નિતાઈ કી જય. આપણે કોઈ પણ સારું કામ સ્ટાર્ટ કરીએ ને, નવું કામ સ્ટાર્ટ કરીએ ને, તો આપણે ત્યાં એક ટ્રેડિશન છે કે આપણે મંગળતાની કામના કરીએ. આપણા ઘરે કઈ નવી વસ્તુ આવી હોય, કઈ નવું વાહન લીધું હોય ને, તો આપણે શું કરીએ ખબર છે? પેલા એને આમ પૂજા કરીએ. સ્કૂલમાં પહેલો દિવસ બાળક ભણવા જતું હોય ને, તો એને આપણે પેલું ચાંદલો કરી તિલક કરીને મોકલીએ. કેમ? તો કે આપણે એક નવું કંઈક શરૂઆત કરી રહ્યા છીએ, તો આપણે ભગવાનને વિનંતી કરીએ છીએ કે તમે અમારા ઉપર એક ઓસ્પિશિયસનેસ જેને કહેવાય, શુભતા, મંગળતા એ વરસાવો. તો એવી મંગળતાની કામના સાથે આપણે આપણી જે યાત્રા છે સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ફરીથી હરે કૃષ્ણ. યસ. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ. આપણે ભગવદ ગીતામાં સાથે ભગવદ ગીતામાં હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. ચલો હવે છે ને આ ક્લાસ આપણો થોડોક હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાનું સ્વાગત છે. આપણો ક્લાસ છે ને થોડોક વન વે રહેશે. આપણે ટ્રાય કરશું કે ટુ વે કમ્યુનિકેશન પણ થાય, ઇન્ટરેક્ટિવ પણ રહેશે. મીનવાઇલ નેક્સ્ટ 40-45 મિનિટ સુધી આપણે સાથે છીએ. એ દરમિયાન કોઈ તમને ક્વેશ્ચન હોય, ક્વેરી હોય, પ્રશ્ન હોય તો તમે હેન્ડ રેઝ કરી શકો છો અને પૂછી શકો છો. અને ક્લાસના અંતે આપણે જનરલી આપણા જે પ્રશ્નો છે એનું સમાધાન લેતા હોઈએ છીએ. કંઈક વધારે અર્જન્ટ હોય તો નીચે ચેટ બોક્સ છે, એ ચેટ બોક્સમાં પણ તમે લખી શકો છો. આજનો જે પહેલો દિવસ જે આપણો છે, આજનો દિવસ થોડોક ઇનફોર્મલ છે. ભગવદ્ ગીતાની વિધિવત જે શરૂઆત છે એ આમ જોવા જાવ તો અધ્યાય 2 થી, એટલે કે આવતીકાલથી થશે. આજના દિવસે આપણે થોડુંક આ કોર્સ વિશે જાણીશું, શા માટે આપણે કોર્સ કરવો જોઈએ એના વિશે જાણીશું, આપણે એકબીજા વિશે જાણીશું. એને ઘણા બધા લોકો ફર્સ્ટ ટાઈમ મને મળી રહ્યા છે, તો આપણી યાત્રા જે છે નેક્સ્ટ 18 ડેઝની એ સાથે રહે એના માટે જરૂરી છે કે આપણે એકબીજાને સારી રીતે સમજીએ. એટલે થોડું ઇન્ટ્રોડક્ટરી સેશન રહેશે, થોડી વાતચીત કરીશું અને અધ્યાય 1 જે છે એનો પણ એક ઓવરવ્યુ લેશું. તો યસ, મારી સ્ક્રીન તમને વિઝિબલ છે, ચેપ્ટર 1 અને એના પહેલા અભિગમ દિવસ, ઓરિએન્ટેશન ડે. તો સૌથી પહેલા સિલેબસ શું છે એના વિશે આપણે જોઈએ કે આપણો જે અભ્યાસક્રમ છે
તો શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન મેંગલુરુ કુલાઈ ત્યાંથી આ કોર્સ છે રન થઈ રહ્યો છે. આપણે બાળકને સ્કૂલમાં મોકલીએ ને તો ઘણી બધી આપણે ઇન્ક્વાયરી કરીએ કે સ્કૂલ કઈ છે, ક્યાં આવેલી છે, કેવી છે, સર્ટિફાઈડ છે કે નહીં, એના પ્રોફેસર કોણ છે, ટીચર કોણ છે, પ્રિન્સિપાલ કોણ છે. તો એવી રીતે આપણે જે આ કોર્સ કરી રહ્યા છીએ ભગવદ્ ગીતાનો, એ કઈ જગ્યાએથી છે, એ સ્કૂલ જે છે એ આપણી જે સ્કૂલ કે કોલેજ તમે કહો એ ક્યાં આવેલી છે, તો એનો થોડોક પરિચય. કર્ણાટક દક્ષિણ ભારતનું એક સરસ મજાનું રાજ્ય છે જેમાં એક કોસ્ટલ ટાઉન છે મેંગલુરુ. ત્યાં આ શ્રી શ્રી રાધા ગોવિંદા છે બિરાજમાન છે, અને એના માધ્યમથી આપણે બધા અલગ અલગ જગ્યાએથી આ કોર્સમાં જોડાયા છીએ. આના જે ટેમ્પલ પ્રેસિડેન્ટ છે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ પ્રભુ, હી ઇઝ બીટેક ફ્રોમ આઈઆઈટી કાનપુર. એ જે લોકો એજ્યુકેશન સાથે સંકળાયેલા છે ને, ઇનફેક્ટ બધાના ઘરમાં આપણા બાળકો હોય, સ્ટુડન્ટ્સ હોય, આપણને ખ્યાલ છે ભારતની સૌથી વધારે કોમ્પિટિટિવ કોઈ એક્ઝામ્સ હોય તો એમાં આઈઆઈટીની જેઈઈ આવે છે, જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ. ઘણા બધા લોકોનું એ સપનું હોય છે કે આઈઆઈટી ક્રેક કરવી. એ આઈઆઈટી ક્રેક કરીને આઈઆઈટી કાનપુરમાંથી જેમણે બીટેક કર્યું એવા નામાનિષ્ઠા દાસ પ્રભુ, એમણે આખો આ કોર્સ છે આપણા બધા માટે ડિઝાઇન કરેલો છે. 18 દિવસના કોર્સમાં આપણે 18 અધ્યાયનો પ્રયત્ન કરીશું સમજવાનો. રોજનું એક ચેપ્ટર, 1 કલાકનો ક્લાસ. દરેક પ્રકરણના મુખ્ય જે પાસા છે, જે કી પોઈન્ટ્સ જેને કહેવાય, એ આપણે કવર કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ એકચ્યુઅલી. ભગવદ્ ગીતામાં ટોટલ આપણે જોશું કેટલા શ્લોક છે અને કેટલા અધ્યાય છે, પણ એ બધું તો એક દિવસમાં એક અધ્યાય પૂરો ન થાય. પણ આપણો એવો પ્રયત્ન હોય કે એના જે સમરી હોય, એની જે હાઇલાઇટ હોય, એના જે મુખ્ય પાસા હોય એ આપણે કવર કરી લઈએ. દરેક વર્ગ પછી એના સવાલ આવે, ક્વેશ્ચન્સ આવે, એની ક્વિઝ આવે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમારામાંથી ઘણા બધા ભગવદ્ ગીતા વિશે જાણતા હશે. આના વિશે તમે ક્યાંક વાંચીને આવ્યા હશો, ક્યાંક સાંભળીને આવ્યા હશો, તમે યુટ્યુબ ઉપર કોઈ વિડીયોઝ જોયા હશે, તમે ટીવીમાં કોઈ સિરિયલ્સ જોઈ હશે, તમે કોઈ કથામાં ગયા હશો. અલગ અલગ જગ્યાએથી તમે ભગવદ્ ગીતા વિશે થોડું થોડું જાણ્યું હશે. પણ તમારામાંથી સાચું કહેજો, કોઈ ભગવદ્ ગીતાની પરીક્ષા આપેલી છે? એનો એકેડેમિક અભ્યાસક્રમ કરેલો છે? કોઈ પ્રોફેશનલ કોર્સ કે જેની અંદર માત્ર સાંભળવાનું નથી, કથા નથી. કથા તો આપણે ઘણી બધી જગ્યાએ સાંભળવા જઈએ છીએ, પણ સાંભળ્યા પછી આપણને કેટલું આવડ્યું એ ચેક કરવા માટે એના ક્વિઝ હોય, ક્વેશ્ચન આન્સર્સ હોય. તો આપણો જે આ 18 દિવસનો જે કોર્સ છે એને આપણે વારંવાર કોર્સ કહીએ છીએ, કેમ કે એ એક પ્રોફેશનલ અભ્યાસક્રમ જેવું છે. દરેક અધ્યાયના અંતે તમને 10 પ્રશ્નની એક ક્વિઝ આવશે. માની લો કે આજનું અધ્યાય 1 છે, તો એ અધ્યાય 1 પછી 10 પ્રશ્ન આવશે. એના 4 ઓપ્શન હશે, A B C D. એમાંથી તમારે 4 માંથી સાચો ઓપ્શન સિલેક્ટ કરવાનો, અને એનો તમારો જવાબ જો સાચો હોય તો તમે આગળના ચેપ્ટરમાં જઈ શકો. એ રીતની આખી પ્રોસેસ છે. અને પછી એવી રીતે 18 દિવસની એક્ઝામ પૂરી કરીને તમને એક સર્ટિફિકેટ મળશે. તો આ રીતનો એક આખો પ્રોફેશનલ અભ્યાસક્રમ છે. એટલે ખાસ તમારે બધાએ 3 વસ્તુ ખુલ્લી રાખી અને આ ક્લાસ અટેન્ડ કરવાનો છે. એક તમારી આંખ, એક તમારા કાન, અને એક તમારું જે 2 કાનની વચ્ચે આવેલું છે. શું આવેલું છે? ખુલ્લું હોય તો જ કામ કરે, બંધ હોય તો કામ ના કરે. મગજ. એટલે ધ્યાનથી તમે માત્ર એવું નહીં કે એક કાનથી સાંભળીને બીજા કાનથી કાઢી લીધું. જે ક્લાસ છે એ દરમિયાન તમે શું સાંભળ્યા, શું સાંભળ્યું, શું સમજ્યું, એ મગજમાં ઉતરે તો તમે એના ક્વિઝ છે એનો જવાબ આપી શકો. તો આ એક એનું બેઝિક થઈ ગયું. આનું જે કોર્સ મટીરિયલ છે એ છે આપણું ભગવદ્ ગીતા પુસ્તક જે છે મારા હાથમાં તમને દેખાતું હશે, શ્રીમદ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, તેના મૂળ રૂપે. આ જે છે આની ઓફિશિયલ આનું બુક છે, સિલેબસ બુક છે. ઇટ ઇઝ એવું અપેક્ષિત છે કે તમારી પાસે આ કોપી હોય. જો ન હોય તો તમે લઈ શકો છો, અને લેવી ન હોય તો ફ્રી ઈ બુકના ફોર્મમાં અવેલેબલ છે. એની લિંક આપેલી છે, ગ્રુપમાં પણ તમારી સાથે શેર કરવામાં આવશે. કેમ કે કોઈ પણ અભ્યાસ આપણે કરીએ તો એનું જે સિલેબસનું પુસ્તક હોય તો આપણી પાસે હોવું જોઈએ. ક્લાસ પછી આપણો ક્લાસ તો 1 કલાકનો છે, એના પછી તમારે કાંઈ રેફર કરવું છે, રિવાઇઝ કરવું છે, તો એની લિંક તમને અહીંયા ઓનલાઈન મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. આપણી પાસે ઇંગ્લિશ અને હિન્દીમાં જે ફ્રી કોપી જે છે ઈ બુક અવેલેબલ છે. ગુજરાતીમાં હજી એની કોઈ પીડીએફ નથી, પણ ગુજરાતીમાં તમારે હાર્ડ કોપી છે, તમે પરચેસ કરી શકો છો. એની લિંક પણ તમારી સાથે શેર કરવામાં આવશે. પછી આજે આપણો અભ્યાસક્રમ જે છે, મેં તમને કહ્યું એમ ઓનલાઈન લિંક છે, ત્યાંથી તમને મળી જશે. થોડાક આપણા નિયમ છે, પ્રોટોકોલ્સ છે, રૂલ્સ છે. દરેક ગેમ હોય તો એના અમુક રૂલ્સ હોય. ઇવન તમે
સ્કૂલમાં તમે જતા હો તો ત્યાં પણ એના શાળાના પણ થોડા નીતિ નિયમો હોય, ઓફિસ હોય તો એનો પણ થોડો પ્રોટોકોલ્સ હોય. તો એવી રીતે થોડાક નીતિ નિયમો છે, એના વિશે આપણે થોડું જાણી લઈએ. જનરલી કેવું છે કે આપણે આ બધા પ્લેટફોર્મ પર ભેગા થઈએ તો આપણો પર્પઝ બહુ ક્લિયર હોય કે વાય વી આર હિયર, આપણે અહીંયા શા માટે છીએ. તો આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવા માટે આવ્યા છીએ. ટેકનોલોજી છે એના સારા ફાયદા, પેલું કહેવાય ને, ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. તો આ જે કોર્સ છે એનો ઉપયોગ આપણે માત્ર ને માત્ર ભગવદ્ ગીતાના અભ્યાસ માટે જ કરીએ. તમે વોટ્સએપમાં જોડાયેલા હોય એટલે જાત જાતના અલગ અલગ પ્રકારના લોકો હોય. પછી એવું પાસ્ટમાં અમારા જાણવામાં આવ્યું છે કે લોકો શું કરે કે પેલું ડેટા બ્રીચ કરે અને જોવે કે અચ્છા આ ભાઈ અહીંથી છે અથવા આ બેન અહીંથી છે, પછી એનો અધર દેન ધીસ કોઈ બીજા પર્પઝ માટે કોન્ટેક્ટ કરે. એ બધું હું ડિટેલમાં નથી જતો, પણ તમે સમજો છો કે શું શું કઈ રીતે દુરુપયોગ અથવા તો મિસકમ્યુનિકેશન થઈ શકે. પણ તમારા બધાના ચહેરા જે મને અત્યારે વિડીયો દેખાઈ રહ્યા છે જોઈને એવું લાગે છે કે વી ઓલ આર વેલ કલ્ચર્ડ પીપલ, એટલે આવું કંઈ આપણે નહીં કરીએ. પણ એઝ અ પાર્ટ ઓફ માય જોબ મારે થોડું જે શેર કરવાનું છે નીતિ નિયમ એ શેર કરીએ છીએ. બીજા કોઈ સભ્યોને, બીજા કોઈ લોકોને એમને પર્સનલ કોન્ટેક્ટ કરી કે અવાંછિત મેસેજ કરવા કે એમને હેરેસ કરવા એ સ્વીકારી લેવામાં નહીં આવે. અને જો આવું કરતા જાણ થશે તો લીગલ જે કંઈ પણ એક્શન કે જે હશે એ એની સામે લેવામાં આવશે. એટલે આનો બહુ જ ક્રિસ્ટલ ક્લિયર આપણે એક અપ્રોચ રાખીએ કે આ કોર્સ છે એ ભગવદ્ ગીતા શીખવા માટે છે, નોટ એનીથિંગ અધર દેન એલ્સ. સાથે સાથે એક નાનકડો પરિચય લઈ લી, ટીચર અને એડમિન ટીમનો પરિચય. તો યસ, મારી સાથે ઘણા બધા તમને દેખાતા હશે કો હોસ્ટ છે. તો પેલા આપણે એડમિન ટીમ જે છે, પ્લીઝ તમે તમારો હેન્ડ રેસ કરી અને અનમ્યુટ કરીને તમારો પરિચય આપી શકો છો. હરે કૃષ્ણ. આ લોકોને ખાસ જોઈ લો, પેલું કે ને સિરિયલમાં આવે ને, ગૌર સે દેખીએ ઇસ શખ્સ કો, યહી વો શખ્સ હે. આ બધાને ખાસ જોઈ લેજો, કેમ કે આ બધા એવા લોકો છે કે જેની જરૂર તમને નેક્સ્ટ 18 દિવસ સુધી પડશે. ઘણી બધી ટેકનિકલ કોઈ ડિફિકલ્ટીઝ હોય, ક્વિઝ જે છે એમાં લઈ અને કોઈ પ્રોબ્લેમ હોય કે એના સિવાય પણ ઘણા બધા સમસ્યા હોઈ શકે. તો આ લોકો જે એડમિન ટીમ જે છે એ તમારું 1 પોઈન્ટ સોલ્યુશન છે. તમારી બધી સહાયતા કરવા માટે એ લોકો અવેલેબલ છે. તો યસ, આપણે એમનો થોડો પરિચય લઈ લઈએ. સુરક્ષા પટેલજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારું નામ સુરક્ષા પટેલ છે. હું મહેસાણાથી છું. હું ઇસ્કોન સાથે 1.25 વર્ષથી જોડાયેલી છું. હું એડમિન અને કોહોસ્ટની સેવા આપું છું. કોઈ બી ટેકનિકલ પ્રોબ્લેમ હોય, ક્વિઝ રિલેઝ કોઈ બી પ્રશ્ન હોય તો મારો સંપર્ક કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, હેમાંગી હરિપ્રદા દેવીદાસી માતાજી. હરે કૃષ્ણ સર્વેને. મારું નામ હેમાંગી હરિપ્રદા દેવીદાસી માતાજી છે અને co-host સેવા હું અહીં આપું છું. બાય પ્રોફેશન હું હાયર સેકન્ડરી ટીચર છું અને આપણા આ અધ્યાય શરૂ થાય એ પહેલા 7:30 વાગે શ્લોકા પઠન અને અનુવાદનો ગીતાનું જે અધ્યાય લેવાનો એનું શ્લોકા પઠન ચાલે છે. તો આપમાંથી કોઈ જો ઇન્ટરેસ્ટેડ હોય તો એ મને નામ જણાવી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ, લેડીઝમાંથી એક એડમિન છે, માતાજીઝમાંથી 2 એડમિન, મતલબ, અને એક જેન્ટ્સમાંથી પ્રભુજીઝમાંથી છે, અમરીશ પટેલ પ્રભુ છે. યસ, અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. મારું નામ અમરીશ પટેલ છે. હું આણંદ જિલ્લાના તારાપુર ગામથી બિલોંગ કરું છું. બાય પ્રોફેશન હું મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ છું અને 18 વર્ષથી આની અંદર જોડાયેલો છું. 18મી બેચથી મારી જર્ની ચાલુ થયેલી છે. જસ્ટ આ રીતે વોટ્સએપમાં જ તમારી લોકોની જેમ મને લિંક મળીને હું જોડાયો હતો. પણ અત્યારે ઓલમોસ્ટ બધા જ ગ્રુપની અંદર કોસ્ટ એડમિનની સેવા હું આપતો રહ્યો છું. કોઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ હોય તમને કે કોઈ પણ લિંકની ક્યારે પણ જરૂર પડે, ક્યાંય પણ તમે અટવાઓ તો મારો 24/7 તમે કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ પ્રભુ. પ્રભુ, મેં તમને એક ફાઇલ મોકલી છે, જરા શેર કરજો. અમરીશ હા, પ્રભુ છે આપણા એડમિન છે, અને તમારા બધાના મોબાઈલમાં છે ને એક નંબર કોઈકનો સેવ હશે, જેનો તમે કહેતા હો ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર. સાદી ભાષામાં કહીને તો અમરીશ પ્રભુ છે ને એ અમારા 108 છે. અડધી રાતે પણ, અડધી રાતે એટલે એમને એમ નહીં હો, ખાલી કેવા પૂરતું, ખરેખર અડધી રાતે પણ તમે એમને મેસેજ કરો ને તો વિધિન ફ્યુ મિનિટ્સ જવાબ મળે. સવારે 6 વાગ્યાથી અલગ અલગ બેચીસ ચાલુ થાય છે. દરેક બેચમાં એમની ટેકનિકલ અને બિહાઇન્ડ ધ સ્ક્રીન જે સપોર્ટ છે એ અવેલેબલ હોય. અને અત્યારે એમની તબિયત બહુ ખરાબ છે, મતલબ, તો પણ છેલ્લા યસ્ટરડે, ગઈકાલે આ સમય અમે લોકો સાથે હતા, એક સરસ મજાની યાત્રામાં ગયા હતા. ઇનફેક્ટ પરમ દિવસથી પણ સાથે હતા. તો એ અમારી સાથે જ હોય છે, તો તમે ક્યારે પણ એમનો સંપર્ક કરી શકો છો. થેન્ક યુ અમરીશ પ્રભુ, હેમાંગી માતાજી એન્ડ સુરક્ષાબેન પટેલજી.
ટીચરનો પરિચય, મારો પરિચય. મારું નામ છે પાર્થ દવે. હું ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા સર્ટિફાઈડ ટીચર છું. ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન, અરે અમને એમ કે આ ઇસ્કોન એટલે તો પેલું મંદિર હોય ને પેલું હરે કૃષ્ણ ને પેલું ગાતા હોય ને ભગવાનનું નામ લેતા હોય ને એમાં મિનિસ્ટ્રી ને એજ્યુકેશન ને શું આવે. ના, ઇસ્કોન ઇઝ વેરી વેલ ઓર્ગેનાઇઝડ, વેરી વેલ મેનેજડ, એક પ્રોફેશનલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ કહી શકાય કે જે આપણું વૈદિક કલ્ચર જે છે, આપણા શાસ્ત્રો જે છે એનું જ્ઞાન આપે છે. અને એનું હેડક્વાર્ટર છે માયાપુર, પશ્ચિમ બંગાળ, કલકત્તા થી 130 કિલોમીટર દૂર માયાપુર માં આવેલું છે. અને ત્યાં આખી ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ હાયર એજ્યુકેશન છે. એ મિનિસ્ટ્રી દ્વારા બધા કોર્सेस ચલાવવામાં આવે છે. મારું સદભાગ્ય છે કે મને કોર્સ એટેન્ડ કરવાનો મોકો મળ્યો. હિસ ગ્રેસ રામાનિષ્ઠા પ્રભુના માર્ગદર્શન હેઠળ અતુલ કૃષ્ણદાસ પ્રભુ પાસેથી મેં આ કોર્સ કરેલો છે અને હું એક સર્ટિફાઈડ ટીચર છું ઇસ્કોન મિનિસ્ટ્રીનો. થેન્ક યુ ફોર શેરિંગ પ્રભુ. આપ અનશેર કરી શકો છો. અને બસ એ સિવાય નોર્મલ તમારા જેવો જ બે આંખ બે કાન બે હાથ એવો માણસ છું. ઘર છે, ગૃહસ્થ છું, પરિવાર છે, ફેમિલી છે, જોબ બિઝનેસ કામ ધંધો જે કંઈ પણ હોય એ બધું પણ છે જ મારે તમારી જેમ જ. એટલે એવું કોઈ ડરી ન જતા કે આ કોઈ ગુરુજી છે અને વ્યાસાસન પર આવીને હવે લેક્ચર આપશે. હું નોર્મલ તમારા જેવો તમારી સેમ એજનો જ એક વ્યક્તિ છું. અને નેક્સ્ટ 18 દિવસ એવો પ્રયત્ન કરીશ કે આપણે બધા રોજ સાંજે 1 કલાક સાથે મળી અને પ્રયત્ન કરીએ ભગવદ્ ગીતાને સમજવાનો અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ એમના દિવ્ય જ્ઞાનને સમજવાનો. જેમ મેં તમને કહ્યું કે આજનો ક્લાસ થોડો ઇન્ટ્રોડક્ટરી છે, તો એવી રીતે આપણે બધાનો પરિચય લીધો. પાસ્ટ જૂના જે પાર્ટિસિપેટ્સ છે એના અનુભવો આપણે આજે નહીં લઈએ, અધરવાઇઝ વધારે લાંબુ થશે. પણ રોજ 17 દિવસ હજી બાકી છે, તો દરેક ડેઈલી આપણે એવા બે ત્રણ જૂના પાર્ટિસિપેટ્સ છે એમનો એક્સપિરિયન્સ, એમનો જે અનુભવ છે એ શેર કરીશું. ઝૂમ ક્લાસના નિયમો તો વોટ્સએપના નિયમોની જેમ જ છે. થોડુંક એક શું છે કે ઝૂમમાં આપણે કેવું છે ટેકનોલોજીથી જોડાયેલા છીએ ને, તો એક રિક્વેસ્ટ તો એ છે કે શક્ય હોય ને તો તમારો કેમેરા તમારે ઓન રાખો, વિડીયો ઓન રાખો. કેમ કે ઇટ ઇઝ અધરવાઇઝ વેરી ડિફિકલ્ટ. ક્યાંથી લોકો આપણી સાથે જોડાયેલા છે, બધા અલગ અલગ જગ્યાએથી. તમે છે ને ચેટ બોક્સમાં લખી શકો છો તમારું કયું સિટી, તમારું નામ અને કયા શહેરમાંથી છો અને તમારું પ્રોફેશન. તો એક ઇન્ટ્રોડક્શન એ પણ થઈ જાય. ચેટ બોક્સમાં લખવાનું છે, બોલવાનું નથી. અને એટ ધ એન્ડ ઓફ ધ ક્લાસ આપણે જોશું. બધા અલગ અલગ જગ્યાએથી છે. મને ખબર છે આમાંથી હું ઘણા લોકોને ઓળખું છું. કિરણ સાધુ પ્રભુ છે અત્યારે સુરતમાં બેઠા છે. હર્ષા ઠક્કર જે આપણી સાથે જોડાયા છે એ આઈ થિંક ઘાટકોપર મુંબઈથી છે. સુરક્ષાબેન પટેલ મહેસાણાથી છે. આરતી નેગાંધીજી યુએ થી છે. કોઈ યુએસ થી પણ છે. બધા અલગ અલગ જગ્યાએથી આપણે જોડાયેલા છે. એમાં જો તમે વિડીયો ઓફ કરીને બેઠા હો તો મને ખબર જ ન પડે કે તમે કોણ છો ને તમે ક્યાં છો. શક્ય હોય ને તો વિડીયો ઓન રાખવાનો. અને જો વિડીયો ઓન હોય તો બટ ઓબ્વિયસ છે કે આપણે આરામથી આમ પિક્ચર જોવા બેઠા હોય પગ લાંબા કરીને પોપકોર્ન ખાતા ખાતા એવી રીતે નહીં, પણ પ્રોપર વેલ ડ્રેસ વેલ મેનર્ડ અને આવી રીતે આપણે ક્લાસ એટેન્ડ કરી. ક્વેશ્ચન કે તમારા કોઈ પ્રશ્ન હશે, સમસ્યા હશે, સમાધાન હશે, તો એના માટે આપણી પાસે અલગ અલગ ઓપ્શન્સ અવેલેબલ છે. મેં તમને કહ્યું એમ હેન્ડ રેઝ કરીને પૂછી શકો છો. વોટ્સએપ ગ્રુપના જે તમારા એડમિન્સ છે એમને મેસેજ કરી શકો છો. એક વોલન્ટિયર ચેટ સપોર્ટ છે, ત્યાં જઈ શકો છો. વેબસાઇટ ઉપર એક ફોરમ છે. અને છેલ્લે આમાંથી કંઈ જ કામ ન કરે તો જે ટેમ્પલ પ્રેસિડેન્ટ છે હિસ ગ્રેસ નામનેશા દાસ પ્રભુ, એમનો સંપર્ક કરી શકો છો એમના ઈમેલ એડ્રેસ ઉપર. લગભગ આ લાસ્ટ ઓપ્શનની જરૂર નથી પડતી. અમારા જે સ્વયંસેવકની ટીમ છે બહુ કેપેબલ છે અને પહેલા કે બીજા સ્ટેપ ઉપર જ તમારા જે કોઈ ક્વેરી હોય એનું સમાધાન થઈ જતું હોય છે. તો આ એક આખી થોડીક એની ડિટેલ્સ છે. એક ડોનેશન અને સ્પામને લઈને ચેતવણી છે. જેમ મેં તમને કહ્યું ટેકનોલોજીના ફાયદા છે એમ ગેરફાયદા પણ છે. ઘણા બધા હેકર્સ છે, સ્પામર્સ છે, એ લોકો પણ એક્ટિવ હોય. તમને જાણીને આનંદ થશે આપણો આ જે કોર્સ છે અત્યાર સુધી વિશ્વના લગભગ 1 મિલિયન લોકો સુધી પહોંચી ચૂક્યો છે. 1 મિલિયન એટલે 10 લાખ, 9 થી 10 લાખ લોકો આ કોર્સ દ્વારા અલગ અલગ 11 થી 12 ભાષામાં આનો લાભ લઈ ચૂક્યા છે. અને અત્યારે ડેટાનો જમાનો છે. ઘણા બધા હેકર્સ છે, સ્પામર્સ છે, એ બધા ડેટાનો મિસયુઝ કરી અને ફેક લિંક મોકલી અને લોકો પાસેથી ડોનેશન લેતા હોય છે. ઇસ્કોન મેંગલુરુના જેટલા પણ કોર્સ છે આપણા, એ બધા જ ફ્રી ઓફ કોસ્ટ છે. આની કોઈ જ રજીસ્ટ્રેશન ફી નથી. તમારે 1 રૂપિયો પણ કમ્પલસરી ક્યાંય આપવાનો નથી. આટલું મોટું જે સિસ્ટમ આખી ચાલી રહી છે, ચલાવવા માટે ડેફિનેટલી સંસાધનની જરૂર પડે. તો એના માટે કોઈ સ્વેચ્છાએ કંઈ ડોનેટ કરવા માંગે તો એના માટેની એક આખી પ્રોસેસ છે, એમાં તમે જોડાઈ શકો છો. બટ ધેટ ઇઝ ઓલ વોલન્ટિયરલી. તમારા ઉપર કોઈ ફોર્સ નથી. અને મેં કહ્યું એમ બધા જ કોર્સ છે એ ફ્રી ઓફ કોસ્ટ છે. એટલે કોઈ ઇસ્કોનના નામે તમારી પાસેથી મેસેજ કરીને કે કોલ કરીને પૈસા માગે કે કોઈ લિંક મોકલે
તો એ તમારે ન કરવું, અને જે ઓફિશિયલ એડમિન કે ટીચર્સ છે એમનો સંપર્ક કરીને વેરીફાઈ કરવું. કેમ કે પાસ્ટમાં એવું જોવામાં આવ્યું છે કે આ રીતે કોલ કરીને લોકો હજારો લાખો રૂપિયા છે એ કરી જતા હોય છે, હેક કરતા હોય છે, અથવા તો સ્પેમ લિંક મોકલતા હોય છે. આપણી ઓફિશિયલ જે વેબસાઇટ જે છે એની લિંક તમારી સાથે શેર કરેલી છે. તમારી સાથે ફેસબુક પેજ છે, યુટ્યુબ ચેનલ છે, એ બધી લિંક પણ ગ્રુપમાં શેર કરવામાં આવશે. તો તમે એના પર વિઝિટ કરી અને જેમ કે આપણો તમે ક્લાસ અત્યારે અટેન્ડ કરી રહ્યા છો તો ધેટ ઇઝ ઓલ્સો ગોઈંગ લાઈવ ઓન યુટ્યુબ. યુટ્યુબ ઉપર આપણે અત્યારે લાઈવ છીએ. એટલે ક્યારેક એવું બને કે ક્લાસમાં તમે હાજર ન રહી શક્યા કે થોડોક પાર્ટ તમે મિસ કરી ગયા, તો તમે શું કરી શકો કે યુટ્યુબની ચેનલ ઉપર તમે સબસ્ક્રાઇબ કરેલું હોય ને તો તમે ત્યાંથી આપણો જે છે ફોલો કરી શકો છો. અને આપણે સ્ટાર્ટ કરીએ. અડધો કલાક આપણે ઇન્ટ્રોડક્શન લીધું અને બાકીના અડધા કલાકમાં આપણે વિધિવત આ કોર્સ છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. એની પહેલા આપણે બધાએ એક સંકલ્પ લેવાનો છે. આપણી મેં તમને કહ્યું ને ટ્રેડિશન છે. આપણે તમારામાંથી ઘણા લોકો છે એ ઘરે ક્યારે તમે યજ્ઞ કર્યો હશે કે કોઈ શુભ કામ કર્યું હશે તો એની પહેલા છે ને એક સંકલ્પ લેવામાં આવે. સંકલ્પ લઈ અને આપણને એક રીતે બાંધવામાં આવે, આપણે એક કમિટમેન્ટ આપીએ. તો એવો એક સંકલ્પ છે તમારે લેવાનો છે. એ તમને કહ્યું કે કોર્સ ફ્રી ઓફ કોસ્ટ છે. તો સંકલ્પ શું છે? તો આજે આપણે સંકલ્પ લઈએ સાથે. સંકલ્પ બહુ સહેલો છે. તમારે બધાએ મને ખાતરી આપવાની છે કે તમે ડેઈલી 18 દિવસ રોજ 1 કલાક મારી સાથે જોડાયેલા રહેશો. બરાબર? ઈઝી છે ને? આમાં કઈ અઘરું નથી. હા, કોઈ મેં તમારી પાસે બીજું કઈ એવું નથી માંગી લીધું કે ચલો ભાઈ આટલા સાઇન કરો, આટલી પ્રોપર્ટી નામે કરી દો, અથવા તો આટલું આપી દો. નહીં, સિમ્પલ. ખાલી આવી 1 કલાક બેસવાનું. જો બધા એગ્રી હોય તો આપણે સંકલ્પ લઈએ. અને કોઈને ડાઉટ હોય કે ના ભાઈ આવું તો કશું અમે આપીએ નહીં, તમારે બોલવું હોય તો બોલો, બાકી અમે સંકલ્પ બંકલ્પ એમ નહીં. તું એક કમિટમેન્ટ હોવું જોઈએ ને. મારી સાઈડથી કમિટમેન્ટ છે કે હું 18 દિવસ તમારી સાથે રહી અને આપણે રોજ 1 કલાક ચર્ચા કરીશું. તો તમારી સાઈડથી પણ કંઈક કમિટમેન્ટ હોવું જોઈએ. તો જો તમે અનુમતિ આપો તો આપણે સંકલ્પ લઈએ. ડન? લઈ લઈએ સંકલ્પ. હા, મેં બધાને મ્યુટ કરીને રાખ્યા છે એટલે બોલવાની તો કોઈને છૂટ જ નથી. અરે બાપરે, 1-2 જણા હા પાડે તો આપણે આગળ વધીએ. હા, હવે તમે અનમ્યુટ કરી શકો છો. યસ, લેશું સંકલ્પ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે ચલો, કૃષ્ણ. હરે કૃષ્ણ. ચલો, હરે યસ, કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કરીએ સંકલ્પ. હા, લઈએ. ચલો, છૂટ છે. હા, તમે આ પાડો તો આગળ વધીએ. તો આપણે એક કામ કરીએ. તમારા બધા વતી છે ને આપણે એક તમારા જે એડમિન છે, ક્યાં ગયા હેમાંગી માતાજી અથવા તો સુરક્ષા માતાજી, કોણ છે હાજર છે? તમારા બધા? હા, ચલો. હા પ્રભુ. હા, તો કોઈ પણ એક છે હેમાંગી માતાજી અથવા સુરક્ષા માતાજી, તમે મારી પાછળ રિપીટ કરજો. હું બોલું છું અને બાકીના જે 100+, હા, અચ્છા, સૌથી વધારે લોકો આપણી સાથે જોડાઈ ચુક્યા છે. યસ, તો એ 100+ જે લોકો છે એ તમારા બધા વતીથી એક એડમિન છે એ રિપીટ કરશે મારી પાછળ. અને તમે બધા જ્યાં છો ત્યાં પણ તમારે બોલવાનું જ છે, પણ બધા શું 100 લોકો એક સાથે બોલે તો થોડું આમ કેઓસ થઈ જાય. બરાબર? તો યસ, હેમાંગી માતાજી, આપ મારી પાછળ રિપીટ કરી શકો છો? જી પ્રભુજી. ચલો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે બાકીના બધા પણ આમાં જોડાઈ શકો છો. આપણે સાથે મળીને હજી 2 વખત હરે કૃષ્ણ મંત્ર બોલશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ Yes, thank you. તો આ જે તમે બધાએ જે મારી સાથે સંકલ્પ લીધો છે એ મેં રેકોર્ડ કરી લીધો છે યુટ્યુબ ઉપર, સ્ક્રીનશોટ પણ લઈ લીધો છે, અને જેમના વિડીયો ઓન છે એનો વિડીયો ઓન સાથે સ્ક્રીનશોટ લઈ લીધો છે. એટલે હવે જો બાકીના 17 દિવસ તમારામાંથી કોઈએ ક્લાસમાં ગાપચી મારી તો તમારા ઘરે આવી અને તમને પકડી અને ફરીથી ક્લાસમાં લઈ આવવામાં આવશે.
જસ્ટ જોકિંગ, એવું કઈ નથી થવાનું, તમને ખબર છે. તમે તમારી મરજીથી જોડાઈ શકો છો અને મરજીથી નીકળી શકો છો. બટ એવું એક્સપેક્ટેડ છે કે જો આપણે લીધો છે એક સંકલ્પ તો આપણે પૂરો કરીએ. યસ, આની સાથે આપણો જે વિધિવત અભ્યાસક્રમ છે એ સ્ટાર્ટ થાય છે. બાકી બધી જે ડિટેલ્સ છે આપણે બાકીના 17 દિવસમાં થોડી જોશું. અધરવાઇઝ આજનું પેલું ચેપ્ટર છે આપણે કમ્પ્લીટ નહીં કરી શકીએ. ભગવદ્ ગીતા એટલે શું? તો આ આખો જે આપણો અભ્યાસક્રમ જે છે, ઇસ્કોન જે છે, એ ઇસ્કોન શું છે, સંસ્થા શું છે, પ્રભુપાદ શું છે, કોણ છે, એના વિશે આપણે માહિતી આગળના 17 દિવસમાં થોડી લેતા લેશું. પણ આ જે કોર્સ છે ઇટ ઇઝ ડિઝાઇન ઓન ધ બેઝ ઓફ ધ ટીચિંગ્સ ઓફ હિઝ ડિવાઇન ગ્રેસ કૃષ્ણ કૃપામૂર્તિ ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અષ્ટોદર્શત શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શિલા પ્રભુપાદ એમણે જે પોતાના જીવન દરમિયાન જે ઉપદેશો આપ્યા એના આધારે આ કોર્સ છે એ ડિઝાઇન કરવામાં આવ્યો છે. ભગવદ્ ગીતા એની અંદર ટોટલ કેટલા શ્લોક છે, કેટલા ચેપ્ટર્સ છે, એનું શું મહત્વ છે, શાસ્ત્રો શું કે છે. તમે બધાએ જગતગુરુ શંકરાચાર્યજીનું નામ સાંભળ્યું હશે. આદિ શંકરાચાર્ય આપણી જે સનાતનની જે આખી એક વિચારધારા, જે આપણી આખી સંસ્કૃતિ છે એના એક બહુ જ મોટા યુગ પુરુષ જેમને કહી શકાય, એ શું કે છે ભગવદ્ ગીતા વિશે. તો આદિ શંકરાચાર્યજી એવું કે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપનોતિ ભય શોકાદિ વર્જિત. ભગવદ્ ગીતા એક એવું દૈવી સાહિત્ય છે જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. વાહ, આવું બધું તમે પહેલા દિવસે કહી દીધું એ સારું કર્યું. ચિંતા અને ભય અને સ્ટ્રેસ તો અમને ખૂબ છે. જો ખરેખર આવું થતું હોય તો અટેન્ડ કરીશું, નો પ્રોબ્લેમ. શું કે છે આગળ? ગીતા અધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વ જન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. નોટ ઓનલી ધીસ લાઈફ, પાસ્ટ લાઈફના બધા તમારા દુષ્કૃત્ય જે છે એ પણ અસર કરતા. પછી આગળ કે છે, શું કહે છે કે જે રીતે કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે એવી જ રીતે જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે તો તે ભૌતિક જીવનને મલિનતાથી સદા માટે મુક્ત થઈ જાય છે. આપણામાંથી ઘણા બધા લોકો સરિતા સ્નાન કર્યું હશે. અમે પણ ગઈકાલે સરસ મજાની એક યાત્રાનું આયોજન કર્યું હતું. તો અમે મહીસાગરમાં સ્નાન કરવા માટે ગયા હતા, ગળતેશ્વર. તમારામાંથી ઘણા બધા લોકો ત્યાં આવ્યા હતા રૂબરૂ ગઈકાલે. We were around 130 people from all over the Gujarat as well as Maharashtra. ગંગાજીમાં સ્નાન આપણે કરીએ. શા માટે કરીએ? તો કે પાપ ધોવાઈ જાય બધા, એવું કહેવાય. તો જેમ ગંગાજીમાં સ્નાન કરો, હા એવી ટ્રેડિશન છે. ઘણા લોકો તો એવું કરે કે હવે ઘણા બધા પાપ ભેગા થઈ ગયા છે ને એટલે હરિદ્વાર જઈ અને ગંગાજીમાં સ્નાન કરી આવે પછી ના હવે પાપ કરવાની છૂટ, ઓલા જૂના પાપ ધોવાઈ ગયા, હવે ફરી પાછા જાઓ, નવા પાપ કરો, પછી પાછા ધોઈ આવશે. એવું નથી હોતું. પણ અહીંયા કે છે શંકરાચાર્યજી કે જેવી રીતે નદીમાં ગંગાજીમાં સ્નાન કરી અને તમારું શરીર સ્વચ્છ થાય છે એવી રીતે ભગવદ્ ગીતાનું જે ભગવદ્ ગીતાની અંદર જો સ્નાન કરવામાં આવે એટલે કે આ શ્રીમદ ભગવદ્ ગીતાનું જો અધ્યયન કરવામાં આવે તો શું થાય છે? તો ભૌતિક જીવનની જે મલિનતા છે એ સદા માટે એમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ખુદ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં એમના દ્વારા પ્રરચિત છે. ઘણા બધા શાસ્ત્રો છે, ઘણા બધા શાસ્ત્રોનો અભ્યાસ કરવો જોઈએ. પણ એટલા બધા શાસ્ત્રો છે, તમને ખ્યાલ છે ને કેટલા બધા વેદ છે? ચેટ બોક્સમાં તમે લખી શકો છો જેમને ખબર હોય કેટલા વેદ છે. કેટલા બધા વેદ? હા, ચેટ બોક્સમાં આવે જવાબ 4. યસ, કરેક્ટ. ભક્તિ ચૌહાણજી લખે છે 4. યસ, શ્વેતાજી 4 વેદ છે. કરેક્ટ. ઓહો, ફટાફટ કેટલા બધાના જવાબ આવી ગયા. નિમિષા રાજજી યસ 4. કીર્તિ દેસાઈજી ફ્રોમ વાપી 4. લતા આશરજી 4. નૈનાજી, વિવાન ગરાડાજી, નંદનજી, ભગવતી પટેલજી, પરેશ શાહજી યસ, ઉર્મિલા સંપટજી 4. હા, નૈનાજી લખે છે 18 પુરાણ. 4 વેદ છે ને 18 પુરાણ છે. હા, અને આજો દિવ્યાજી એ લખે છે 4 વેદ અને એના નામ પણ લખ્યા છે પાછા. ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ. યસ, કરેક્ટ. નીરલ પટેલજી લખે છે 4 વેદ.
યસ, હા, માનસી સુથારજી એમણે પણ લખ્યું છે. 4 વેદના નામ લખ્યા છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. કરેક્ટ. હા, તો બધા હોશિયાર લોકો છે. આમાં મારે 17 દિવસ મારે કઈ ભણાવવાની જરૂર છે નહીં, બધું તમને તો આવડે જ છે પહેલે દિવસ. પણ એ 4 વેદ છે, અને એ 4 વેદ અને 18 પુરાણ, જેમ નૈનાજીએ કહ્યું એમ, એ 4 વેદની અંદર લગભગ 20,000 જેટલા સૂક્ત છે. અને પુરાણોની અંદર તમે જાઓ તો 18 પુરાણ, મહાપુરાણ જે કહેવાય, 18 ઉપપુરાણ છે, વેદો, એની અંદર પાછા ઉપનિષદો, એ બધાના શ્લોક ને બધી સંખ્યા તમે ટોટલ કેલ્ક્યુલેટ કરવા જાઓ ને તો ઇટ ઇઝ ઇન હંડ્રેડ્સ ઓફ થાઉઝન્ડ્સ. 20,000 તો માત્ર 4 વેદના સૂક્ત છે. પુરાણ જે છે એ બધાની અંદર પાછા કેટલા બધા શ્લોકો છે. એટલે એ બધું કરવા જઈએ તો આખું એક જીવન પણ ટૂંકું પડે. પણ એકમાત્ર આ બધા જ જે ગ્રંથ છે, વૈદિક સાહિત્ય છે, એનો સાર છે એ શું છે? એ છે ભગવદ્ ગીતા. કેમ તો કે ભગવાન કૃષ્ણ ખુદ પોતાના સ્વયં પોતાના મુખારવિંદથી એ પોતાની વાણીથી આપણને કહે છે. એટલે માત્ર જો એક ભગવદ્ ગીતાનો પણ જો અભ્યાસ કરી લેવામાં આવે તો એ પૂરતું છે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે તો કેવું જ શું. ભગવદ્ ગીતા એ મહાભારતનું અમૃત છે, અને તે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ એમના દ્વારા વર્ણવવામાં આવ્યું છે. સર્વ ઉપનિષદો ગાવો, દોગ્ધા ગોપાલ નંદન, પાર્થો વત્સ સુધી ભોગતા, દુગ્ધમ ગીતા મૃતમ મહત. આ ગીતોપનિષદ જે ભગવદ્ ગીતા જે છે, તમામ ઉપનિષદનો સાર છે, તે ગાય જેવી છે. અને ગ્વાલ બાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ, કાવહર્ડ બોય, આપણે કહીએ ને ગોવાળીઓ, એ ગ્વાલ બાલ તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગીતારૂપી ગાયને દોહે છે. અર્જુન જે છે એક વાછરડા જેવો છે, અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃતને પીનારા છે. તો આ ભગવદ્ ગીતાનું ઇમ્પોર્ટન્સ છે. એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ. બહુ જ સરસ. આ શ્લોક ખાસ ધ્યાનથી સાંભળવા જેવો છે. તમે કહેશો હજી ભગવદ્ ગીતા તો આવી જ નહીં, તમે શું કહો છો? અરે પણ આ ભગવદ્ ગીતાની જ ચર્ચા ચાલી રહી છે. અને આ શ્લોક એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કેમ કે આજે જમાનો છે ને ઓલ ઇન વન નો છે. બધાને આમ પેલું કહે ને વન સ્ટોપ સોલ્યુશન જોઈએ. આ શ્લોક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એકો દેવો દેવકી પુત્ર એવ, એકો મંત્રસ તસ્ય નામાની યાની, કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. એક જ પ્રાર્થના છે, એ છે ભગવાનના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ને આપણા જીવનનું એક જ કાર્ય હોવું જોઈએ, ને તે છે પ્રભુની સેવા. પેલા આજથી તમે 5 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા કે ઇવન 20 વર્ષ પહેલા તમે જાઓ ને તો માની લો કે કેટલા બધા ડિવાઇસ છે અલગ અલગ આવતા. એક તમારે એક એલાર્મ ક્લોક એક હોય, પછી એક કેમેરા હોય. તમે ક્યાં ટ્રાવેલમાં માની લો કે જવાના હો, ટ્રીપ ઉપર જતા હો, બેગ પેક કરતા હો, તો એક પેલા તમે એલાર્મ ક્લોક ભેગું લો, પછી તમે એક કેમેરા લો, પછી એક પાછો ફોન હોય એ પાછો અલગ આવે, પછી એક બીજું કંઈક ત્રીજું આવે. ઘરમાં તમે માની લો કે રહેતા હો તો એક ટીવી એક અલગ જોઈએ, પછી એક ટેલિફોનનું કનેક્શન લેવાનું, અલગ અલગ બધું હતું. પણ હવે જમાનો કેવો થઈ ગયો? ઓલ ઇન વન, એક ડિવાઇસ. આ ફોન છે, તમારે બધા પાસે ફોન છે, બરાબર ને? આ ફોનની અંદર બધું આવી જાય. કેલેન્ડર આની અંદર હોય, કેમેરા પણ આની અંદર, બધું ઓલ ઇન વન છે ને. કેલ્ક્યુલેટર પણ એની અંદર આવે, અલગથી કેમેરા લેવાની જરૂર નથી. બધું જ છે આની અંદર તમે સ્ટડી પણ ઓનલાઈન થાય, બધું થાય. તો ઓલ ઇન વન નો જમાનો છે. પેલા ઘરમાં આપણે કેટલા બધા અલગ અલગ કનેક્શન હતા. હવે ખાલી તમારું એક ખાલી ઇન્ટરનેટ કનેક્શન હોય તો એમાં બધું તમારું ટીવી પણ ચાલે, મોબાઈલ પણ ચાલે, હા, ફોન પણ ચાલે, બધું ચાલે. વાઈફાઈ ઉપર તમે એક સિંગલ પોઈન્ટ કનેક્શનમાં બધું જ આવી જાય. તો આજના આ જમાનાની અંદર ઓલ ઇન વન ની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે શાસ્ત્ર એવું કહે છે કે એકની જો વાત કરવી હોય તો એ આ છે બેસ્ટ. અને આ ભગવદ્ ગીતા આ એનું મહાત્મ્ય છે. અને મેં જેમ તમને કહ્યું કે આ જે કોર્સ છે શ્રીલા પ્રભુપાદના ઉપદેશોના આધારે નક્કી આખો તૈયાર કરવામાં આવ્યો છે. ઇસ્કોન જે છે એ એક ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે, પણ એનું હેડક્વાર્ટર જે છે ભારતની અંદર જ આવેલું છે. તમારામાંથી ઘણા બધા મારી સાથે અમે નવેમ્બર મહિનામાં માયાપુરની યાત્રા કરી હતી, ત્યાંનું આખું હેડક્વાર્ટર છે. અને એ સિવાય વિશ્વભરમાં ઇસ્કોનનો જે ઉદ્દેશ્ય છે એ શું છે, એના ફાઉન્ડર આચાર્ય શ્રીલા પ્રભુપાદનો, કે વિશ્વભરમાં ભગવદ્ ગીતાનો અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણનો જે દિવ્ય સંદેશ છે એનો પ્રચાર પ્રસાર કરવો. આપણા જે લોકો છે તો ઓલરેડી ભારતના લોકો તો એવા ભાગ્યશાળી છે કે જે ભગવાન વિશે જાણે છે, કૃષ્ણની લીલાઓથી પરિચિત છે. એમાં પણ જો તમે ગુજરાતમાં જન્મ તમે લીધો હોય તો ગુજરાતમાં તો આપણે દ્વારિકાધીશની ભૂમિ કહેવાય. એટલે આપણે બધા વી ઓલ, આ તમારા બધાના ઘરે
કૃષ્ણ ભગવાન હશે, છે ને? નાનકડા બાલ ગોપાલ હોય કે રાધા કૃષ્ણ હોય, એનું મૂર્તિ હોય કે ફોટો હોય, કેલેન્ડરમાં હોય, ચિત્રમાં હોય, એટલે કઈ નહીં તો ફોટો ફ્રેમ હોય, બધાના ઘરે હોય, છે ને? તમારા બધાના ઘરે પણ પ્રભુપાદ જે છે એમણે એવું નક્કી કર્યું કે મારે વિશ્વભરના લોકોને ભગવદ્ ગીતાથી ને ભગવાન કૃષ્ણના નામથી અને એમના દિવ્ય લીલાઓથી પરિચિત કરાવવા છે. એટલે જે ઇસ્કોનની જે સ્થાપના થઈ એના માટે થઈ કે વિશ્વભરની અંદર કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવા માટે. અત્યારે તમે જાઓ વર્લ્ડના કોઈ પણ ખૂણે તમે જાઓ, પ્રભુપાદાસ પેલેસ ઓફ ગોલ્ડ, જેને તાજમહેલ ઓફ અમેરિકા કહેવાય છે, ત્યાં ભવ્ય કૃષ્ણનું મંદિર છે. વોટફોર્ડ યુકેની અંદર ભક્તિ વેદાંત મેનોર છે, ત્યાં સરસ મજાનું રાધા ગોવિંદનું ટેમ્પલ છે. યુક્રેનની અંદર જે ઇસ્કોનના જે બધા ફેસ્ટિવલ થતા હોય તમે જોયું હશે, હજારો લાખોની સંખ્યામાં લોકો હોય છે. અને તમારામાંથી ઘણા બધા લોકો એવા પરિચયમાં પણ આવ્યા હશો કે આપણે લોકો તો આમ તો ભલે આપણે બધા તમે વખાણ કરી દીધા હતા કે અમે તો ભારત દેશમાં છીએ ને ભારત ભૂમિમાં છીએ ને આપણે તો બધું શાસ્ત્રોને જાણીએ છીએ, પણ આપણા બધાનો પહેરવેશ અત્યારે જીન્સ ને ટી શર્ટ ને પેન્ટ ને શર્ટ ને એવો થઈ ગયો છે. પણ ઇસ્કોનના જે ડિવોટીસ છે એ તે રશિયામાં હોય કે યુકેમાં હોય કે યુએસમાં હોય, એ લોકો ધોતીને કુર્તો પહેરીને ફરતા હોય છે. આપણે હવે પેલું મુંડન કે શિખા કે એવું કઈ નથી કરતા, પણ એ લોકો શિખા પણ રાખતા હોય છે, હાથમાં તુલસીની માળા લઈને ફરતા હોય છે. વર્લ્ડ વાઇડ બધી જ જગ્યાએ તમે પણ એવા ઘણા બધા લોકોને જોયા હશે તમારી આસપાસ. તો ડરબન સાઉથ આફ્રિકાની અંદર આ ટેમ્પલ છે ઇસ્કોનનું. અને મેં તમને કહ્યું માયાપુર વેસ્ટ બેંગાલ જે ભારતની અંદર ઇસ્કોનનું જે આખું વર્લ્ડ હેડક્વાર્ટર છે. અને નેક્સ્ટ 1 વર્ષની અંદર લગભગ 2025ની શરૂઆત સુધીમાં આખા વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ કોમ્પ્લેક્સ ત્યાં આકાર લઈ રહ્યું છે. અત્યારે રેકોર્ડ છે એ તમને ખ્યાલ હોય તો એક અગ્નિ એશિયાનો દેશ છે, સાઉથ ઇસ્ટ એશિયાનો, અંગકોર વાટ, ત્યાં વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ કોમ્પ્લેક્સ આવેલું છે કે જે લગભગ 400 એકરથી વધારે એરિયામાં ફેલાયેલું છે. આપણું જે આ ઇસ્કોનનું જે ટેમ્પલ કોમ્પ્લેક્સ જે છે લગભગ 600 થી 700 એકરમાં છે અને વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ ત્યાં બની રહ્યું છે. મેં તમને પરિચય આપ્યો ઇસ્ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુ. ઘણા લોકોને એમ થાય કે ભાઈ આ ભગવદ્ ગીતા અને આ બધું ભગવાન ને આધ્યાત્મ ને આ બધું કામ હોય ને કોના માટે છે ખબર છે? રિટાયર લોકો હોય ને એનું કામ છે આ બધું. તમે કહેતા 10 વાર ક્લાસ એટેન્ડ કરો ને 20 વાર કર્યા ને 30 વાર, આ બધા રિટાયર્ડ માણસો હશે, ધંધા દાપામાંથી બિઝનેસમાંથી નોકરીમાંથી નવરા થઈ ગયા હશે, હવે કંઈ કામ નહીં હોય એટલે ભગવાનનું નામ લેતા હશે. ના, એવું નથી. ઇસ્કોનની અંદર જે કોઈ પણ ડિવોટીસ છે, મેં તમને કહ્યું ઇસ્કોનના ટોટલ જેટલા ડિવોટીસ છે એમાંથી મે બી 99% અથવા એનાથી પણ વધારે લોકો જે છે ડિવોટીસ છે એ ગ્રહસ્થ છે. એમનો ઘર છે, પરિવાર છે, જોબ છે, બિઝનેસ છે. ઇનફેક્ટ આપણા જે ટેમ્પલ પ્રેસિડેન્ટ છે એમણે આઈઆઈટી કાનપુરમાંથી બીટેક કરેલું છે, ઇન્ફોસિસ કંપનીની અંદર બહુ જ સારી પોસ્ટ ઉપર હતા. અને એમણે ડિસાઈડ કર્યું કે મારે જે મારા સ્કિલ્સ છે, મારું જે જ્ઞાન છે, મારી પાસે જે આ ટેકનોલોજીની ને બધી જે આટલી સરસ મારી માસ્ટરી છે, એક્સપર્ટીસ છે, એ મારે ભગવાન કૃષ્ણને સમર્પિત કરવી છે. તો એ એમનો મેં તમને પરિચય આપ્યો. તો આપણી પાસે આખું કોર્સ છે આ રીતે ડિસાઇપ્લિક સક્સેશનમાં આવી રહ્યો છે. શ્રીલા પ્રભુપાદ, એમના દ્વારા હિસ હોલીનેસ જયપતાકા સ્વામીજી ગુરુ મહારાજ, હિસ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુ. ભગવદ્ ગીતાનો અર્થ શું થાય? તો ભગવદ્ ગીતાનો અર્થ છે ભગવદ વત્તા ગીતા, એટલે કે ભગવાન દ્વારા ગવાયેલું ગીત. એઝ સિમ્પલ એઝ ધેટ. બહુ જ સિમ્પલ એનો અર્થ છે. ભગવાન દ્વારા ગવાયેલું ગીત એને કહેવાય છે ભગવદ્ ગીતા. હવે ભગવદ્ ગીતા શા માટે, એની આવશ્યકતા શું છે? તો એક નાનું બાળક હોય ને, એ માની લો કે એને કઈ તકલીફ પડે ને તો કોને યાદ કરે? એના પપ્પાને યાદ કરે. કઈ એને પ્રોબ્લેમ હોય તો એના મમ્મીને કે પપ્પાને, પેરેન્ટ્સને યાદ કરે. એવી રીતે આપણા જીવનમાં જ્યારે કોઈ પ્રશ્ન આવે, સમસ્યા આવે, સમાધાન એનું જોતું આપણે, તો આપણે ક્યાં જઈએ? તો આપણે બધા જ જઈએ ભગવાનને શરણ. પણ હવે તમારામાંથી કોઈ પાસે ભગવાન કૃષ્ણનો પર્સનલ મોબાઈલ નંબર છે? ડાયરેક્ટ છે કોઈ પાસે? હોય તો કેજો. કે કઈ પ્રોબ્લેમ આવે સીધો ચલો ફોન ઉપાડીને ડાયલ કરો નંબર 987345. હા જો હમણાં બહુ પ્રોબ્લેમ, આ જોબમાં બહુ ટેન્શન છે, કંઈક કરો ને તમે. છે એવું કઈ? અરે ફેમિલીમાં તો હમણાં છે ને રોજ ઉઠીને ઝઘડા થાય છે, તમે થોડુંક કંઈક કૃપા વસાવો. એવું કઈ હોય નંબર હોય તો કોઈ કેજો, મને આપજો, પર્સનલ મને શેર કરી શકો છો મારી સાથે. મારે બહુ સમસ્યા બધી ભેગી થઈ ગઈ. આપણા કોઈ પાસે એવો કોઈ ભગવાનનો પર્સનલ હોટલાઇન કે એવો કોઈ ડાયરેક્ટ નંબર નથી. એટલે ભગવાને શું કર્યું ખબર છે? આપણા બધા માટે ભગવદ્ ગીતા આપી દીધી. જો તમારા જીવનમાં કોઈ પ્રશ્ન છે, કોઈ સમસ્યા છે, તો ભગવાનને યાદ કરો, ભગવદ્ ગીતા ઉપાડો અને એ ભગવદ્ ગીતાની અંદર ભગવાન જો સ્ક્રીન ઉપર તમને દેખાય છે કે ભગવાન પાસે જાય છે, ઓ લોર્ડ પ્લીઝ ટોક ટુ મી, મારી સાથે વાત કરો. તો
ભગવાને આપણી સાથે વાત કરવા માટે એમના મુખેથી રચાયેલી શાસ્ત્ર આપ્યું, અને એ છે ભગવદ્ ગીતા. તો આપણા જીવનનું આ એક લાઈફ મેન્યુઅલ છે, જીવન જીવવાની માર્ગદર્શિકા. આપણે એક નવો મોબાઈલ ફોન લઈને તો એની સાથે એક મેન્યુઅલ આવે, ખબર છે ને તમને? નાનકડી એક ચોપડી હોય, એની અંદર લખેલું હોય કે ભાઈ આમાં શું છે, આની શું કેપેસિટી છે, ને કેટલી બેટરી છે, ને ક્યાંથી સિમ ઇન્સર્ટ કરવાનું. કાર નવી લઈએ તો એની સાથે એક આખી મેન્યુઅલ આવે કે આને કેટલા કિલોમીટર એના ટાયર ચેન્જ કરવાના છે, ઓઇલ ચેન્જ કરવાનું છે, એની મેન્ટેનન્સ મેન્યુઅલ ને બધું. તો એવી રીતે દરેક સાધન એની વસ્તુની સાથે એની સાથે કનેક્ટેડ મેન્યુઅલ આવે. આપણા જીવનની એક માર્ગદર્શિકા જેને કહેવાય, લાઈફ મેન્યુઅલ, ધેટ ઇઝ ભગવદ્ ગીતા. આપણું જીવન કેવી રીતે જીવવું સ્કૂલમાં તો નથી શીખવાડવામાં આવતું. સ્કૂલમાં a+b² = a² + 2ab + b², એવું બધું શીખવાડવામાં આવે છે. ખબર નહીં એની જરૂર જીવનમાં ક્યાં પડે છે, અથવા કેટલા લોકોને પડે છે. મે બી જે લોકો સાયન્સમાં જતા હોય એને પડતી હશે, પણ બાકી બધા જીવન કેવી રીતે જીવવું એ ક્યાંય શીખવાડવામાં નથી આવતું. એ જે જીવન જીવવાની જે માર્ગદર્શિકા છે એ ભગવદ્ ગીતામાં છે. ભગવદ્ ગીતાની અંદર એ આખા એક મોટા મહાકાવ્ય મહાભારતનો ભાગ છે, તમે બધા જાણો છો. અને એમાં કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ છે એ ભગવદ્ ગીતા છે. ઘણા બધા માર્કેટમાં ભગવદ્ ગીતાના વર્ઝન અવેલેબલ છે. શા માટે આપણે આગ્રહ રાખીએ છીએ કે ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ જ? કેમ કે એ એક ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. માની લો કે મારો મોબાઈલ ફોન છે એ ડિસ્ચાર્જ થઈ ગયો, એનું મારે ચાર્જ કરવું છે, તો મારે શું કરવાનું, એનું ચાર્જર લેવાનું અને આની સાથે કનેક્ટ કરી દઉં અને સ્વિચ ઓન કરવું એટલે મોબાઈલ ચાર્જ થવા માંડે. પણ હવે માની લો કે ચાર્જિંગનો જે કેબલ છે એ કેબલ એવો હોય કે તૂટેલો હોય વચ્ચેથી, અને પછી હું ચાર્જર આમાં લગાવી અને ચાર્જ કરવા મૂકું તો ફોન ચાર્જ થાય? ન થાય. કેમ? તો કે કેબલ તૂટેલો છે. એવી રીતે જે આપણી પાસે જે જ્ઞાન આવે ને ભગવદ્ ગીતાનું, એક અનઇન્ટરપ્ટેડ, એટલે કે એક કહેવાય ને કે વચ્ચે ક્યાં બ્રેક ન થતી હોય એવી ગુરુ શિષ્ય પરંપરામાં આવી છે. તો આપણે જોશું ભગવદ્ ગીતા કઈ રીતે ઇસ્કોનની જે છે કઈ રીતે ગુરુ શિષ્ય પરંપરા છે એની અંદર આવે. ગીતા એક વિશાળ પુસ્તક છે, એનો વ્યવસ્થિત અભ્યાસ કરવા માટે કમસે કમ 1 વર્ષનો સમય લાગે. અરે તમે તો કહેતા હતા 18 દિવસનો કોર્સ છે ને હવે કહો છો 1 વર્ષ લાગે. હા, 18 દિવસમાં આપણે થોડુંક બેઝિક એક ઓવરવ્યૂ, આપણે આપણી જાતને ભગવદ્ ગીતાને સમજવા માટે એલિજિબલ બનાવી શકીએ. અને પછી ઇસ્કોન મેંગલુરુના બધા અલગ અલગ કોર્સ છે. લેવલ 2 છે, આ તમે જે અત્યારે જેમાં જોડાયા છો એ લેવલ 1 નો કોર્સ છે, જે 18 દિવસમાં 18 અધ્યાય ચાલે છે. પછી આગળ આવે છે લેવલ 2. લેવલ 2 માં શું છે? તો લેવલ 2 માં છે 18 અઠવાડિયામાં 18 અધ્યાય. પછી લેવલ 3 છે, લેવલ 4, લેવલ 5 છે ભક્તિ શાસ્ત્રી, 18 મહિનાનો કોર્સ છે, 1.5 વર્ષનો. 1.5 વર્ષમાં ભગવદ્ ગીતા સમજવાની, વધારે ડિટેલ. અને તમને જાણીને આનંદ થશે કે આ બધા જ લેવલ 1, 2, 3, 4, 5 બધા જ કોર્સ જે છે આપણા એ બધા નિઃશુલ્ક છે. એટલે એવું નથી કે આ ફ્રી કોર્સ છે, આમાં આવી ગયા, હા આવે ચલો સરસ મજા આવી, હા હવે લેવલ 2 માં આવો, હા 5,000 રૂપિયા ફી છે રજીસ્ટ્રેશન. ના, એવું નથી. લેવલ 2 પણ ફ્રી છે, 3, 4, 5, અને બહુ વિધિન શોર્ટ ટાઈમ ગુજરાતી ભાષામાં લેવલ 6 પણ કદાચ લોન્ચ થશે. એ તો 3.5 વર્ષનો કોર્સ છે. મે બી એને તો મોર દેન પીએચડી કહી શકાય. ઇનફેક્ટ લેવલ 5 ભક્તિ શાસ્ત્રી જે છે એ આખો 1.5 વર્ષનો કોર્સ છે. અને એની અંદર તમે જાઓ ને તો એટલું બધું આવે, થીસીસ લખવાના, જે તમે પીએચડીમાં જેમ થીસીસ લખો ને એવી રીતે આમાં એસે લખવાના હોય, ઓપન બુક એક્ઝામ હોય, ક્લોઝ બુક એક્ઝામ હોય, શ્લોકા મેમોરાઇઝેશન, આંખો બંધ કરી અને મોઢે શ્લોક બોલવાના, એવું ઘણું બધું હોય. આમાંથી ઘણા બધા અમારી સાથે લેવલ 5 ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ છે, હેમાંગી હરિપ્રદા માતાજી અને અમરીશ પટેલ પ્રભુ એન્ડ ઘણા બધા લોકો. અમે અત્યારે લેવલ 5 ના સ્ટુડન્ટ છીએ. તો આ બધું જ આખું ડિટેલ, જેને શરૂઆત આપણે 18 દિવસથી કરીએ છીએ, પણ આગળ 18 મહિના સુધી અને એનાથી પણ લાંબા અભ્યાસક્રમ છે. અને બધા જ જે છે ફ્રી ઓફ કોસ્ટ છે. એટલે એવી રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ આને સમજવાનો પ્રયત્ન કરીશું. ટોટલ 700 શ્લોક જે છે એને આપણે 18 અધ્યાયમાં વેચી દીધા છે. ભગવદ્ ગીતાની અંદર 700 શ્લોક છે, એમાંથી 574 શ્લોક છે. આ બધું ખાસ ધ્યાનપૂર્વક યાદ રાખજો. 574 શ્લોક છે ભગવાન શ્રી કૃષ્ણના મુખે બોલાય છે. અર્જુનજીના ભાગે 84 શ્લોક છે. સંજયજી 41 શ્લોક બોલે છે અને ધૃતરાષ્ટ્રજી એમના ભાગે 1 શ્લોક આવ્યો છે. આ બધું ખાસ ધ્યાન રાખજો તો તમને આગળ ક્વિઝ જે હશે એમાં કામ આવશે. અમરીશ પ્રભુ વટશે મને, તમે આ પેપર કેમ લીક કરી દો છો? પણ પહેલો દિવસ છે ને એટલે વાંધો નહીં, થોડીક હિન્ટ આપી દઉં કે શું શું યાદ રાખવા જેવું છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે. પેલું કે ને ક્લાસમાં આઈએમપી આપે, એટલે આ બધી જે ટ્રિવિયલ ઇન્ફોર્મેશન છે તમે યાદ રાખશો તો તમને કામ આવશે આગળ. એમાંથી જે પહેલો અધ્યાય 18 અધ્યાય 700 શ્લોકને 18 અધ્યાયની અંદર ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે ને, તો એને 3 પાર્ટમાં ડિવાઈડ કર્યા છે. પહેલા જે 6 અધ્યાય જે છે
એને કર્મયોગના અધ્યાય કહેવામાં આવે છે. મધ્યમાં વચ્ચેના જે 6 અધ્યાય છે એ ભક્તિ યોગના છે, અને છેલ્લા 6 અધ્યાય છે એ છે જ્ઞાન યોગ. આવી રીતે 18 અધ્યાય. પણ આ સેન્ડવિચ ક્યાંથી આવી ગઈ? એક તો આ તમે 8 થી 9 નો ક્લાસ કહેતા હતા, 9 તો વાગવા આવે, હજી ક્લાસ કઈ પૂરો થતો એવા કોઈ આસાર નથી. અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો છે, અને એમાં તમે પાછા સ્ક્રીનમાં સેન્ડવિચ દેખાડો છો. એ સેન્ડવિચ વિશે આપણે કાલે ચર્ચા કરીશું. મે બી થોડીક 10 મિનિટ વધારે સમય લાગશે, આપણે જોશું એના વિશે. ગીતાની અંદર 5 વિષયનું જ્ઞાન આપવામાં આવ્યું છે. શું જ્ઞાન આપવામાં આવ્યું છે? ભગવાન કોણ છે, જીવ કોણ છે, પ્રકૃતિ શું છે, કર્મ કોને કહેવાય, અને કાળ. આ 5 જે છે એ મુખ્ય મેઇન જેને કહેવાય ને કે પાસા છે, જેના વિશે ભગવદ્ ગીતાની અંદર આપણે શીખીશું. પહેલો અધ્યાય જે છે એ ફર્સ્ટ ચેપ્ટર એને કહેવાય છે અર્જુન વિષાદ યોગ, અથવા તો આચાર્ય ખૂબ સરસ નામ આપ્યું છે ને, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. કે એક આખી પેલી કહેવાય ને કે મેચ શરૂ થતી હોય ને એની પહેલા કેપ્ટન 2 હોય, ક્રિકેટ મેચ હોય તો એની પહેલા પિચ ટોસ ઉછાળતા પહેલા જઈને પિચનું આમ નિરીક્ષણ કરે, બધું આજુબાજુનું એન્વાયરમેન્ટ જોવે કે ભાઈ કેવું છે, અને એના આધારે આખી સ્ટ્રેટેજી ડિસાઇડ કરે કે પહેલા બેટિંગ લેવી કે બોલિંગ લેવી, કેવી રીતે. તો આ યુદ્ધ શરૂ થતા પહેલા અર્જુનજી જે છે એ યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરે છે. તો એનો ચેપ્ટરને આપણે આવી રીતે ડિવાઈડ કરેલું છે કે પહેલો 1.1 એટલે કે પહેલા અધ્યાયના પહેલા શ્લોકમાં ધૃતરાષ્ટ્ર પૂછે છે, પછી દુર્યોધનનો ભય, શ્લોક 1.2 to 1.11, શંખનાદ 12 થી 19 શ્લોકની વચ્ચે, અર્જુનનું નિરીક્ષણ 20 થી 27 શ્લોક, અને 28 થી 46 શ્લોકની અંદર અર્જુનજી યુદ્ધ ન કરવાના કારણ આપે છે. આવી રીતે આપણે પહેલા અધ્યાયને માઇક્રો લેવલ ઉપર આપણે એને ડિવાઈડ કરીએ છીએ. એક જ ચેપ્ટર, એક જ દ્રશ્ય છે, એક જ સીન છે, પણ એને લઈ અને અલગ અલગ પ્રતિક્રિયાઓ છે. તો હવે ચલો આપણા થોડા ક્વેશ્ચન આન્સર શરૂ થાય છે. તમને જો આનો જવાબ આવડતો તો તમે હેન્ડ રેસ કરી શકો છો, અને પછી તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. આ ચિત્રમાં સ્લાઇડ દેખાય છે ને મારી, એમાં તમને 3 અલગ અલગ પાત્ર દેખાય છે. એ 3 પાત્ર કોણ છે એ તમારે કહેવાનું છે. હેન્ડ રેસ કરવાનો, જેમને આવડતું હોય એ લોકો હેન્ડ રેસ કરી શકે, અને પછી આપણે એમને અનમ્યુટ કરી અને બોલવાનું કહેશું. 3 પાત્રમાંથી કોઈ પણ એક પાત્ર વિશે 3 જણાના હેન્ડ રેસ છે. યસ, 4, 5, 6, 7. હા, આપણે એક જણને પૂછીએ. યસ, ધ્યેય પ્રભુ, હરે કૃષ્ણ, ધ્યેય ટાંક ફ્રોમ જામનગર. ચલો તમે મને કયો, સૌથી ઉપર ટોપ લેફ્ટમાં જે આ ચિત્ર છે, જ્યાં મારું કર્સર છે, એ કોનું છે, કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એ ધૃતરાષ્ટ્રનું છે, પછી એનાથી નીચે અર્જુનનો, ને સૌથી નીચે દુર્યોધનનો. અરે બ્રેક મારો. અરે મારે તો એક જ જોતો હતો જવાબ, બીજા 2 તો મારે બીજા કોકને પૂછવાનું હતું. હા, 3 જવાબ આપી દીધા. થર્ડ. ખૂબ સરસ, થેન્ક યુ વેરી મચ. હજી આપણે કોઈક એક જણ સાથે વાત કરી લઈ. ભક્તિ ચૌહાણજી બગસરાથી, હરે કૃષ્ણ. યસ, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. આ પેલા ધૃતરાષ્ટ્ર છે. ઓકે, બરાબર. હા, એ જો ભક્તિજી કે મને એક પૂછ્યું છે તો એક જ કહીશ, 3 હું નહીં કહું. થેન્ક યુ. ચલો, પેલું જે સૌથી ઉપર જે છે એ ધૃતરાષ્ટ્ર છે. ચલો, નૈનાજી, હરે કૃષ્ણ, આપ અનમ્યુટ કરી શકો છો. આ વચ્ચેનું જે ચિત્ર છે કોણ છે? હરે કૃષ્ણ. નૈનાજી, જો તમને અનમ્યુટ કરવાનો ઓપ્શન આવશે તમારે. અર્જુનજી છે. યસ, કરેક્ટ, વેરી નાઇસ, થેન્ક યુ. અને નીચે સૌથી નીચે ત્રીજું છે, કોણ છે? આપણે કોને પૂછશું? યસ, ઉર્મિલા સંપટજી, હરે કૃષ્ણ. યસ, તમારે અનમ્યુટ કરવું પડશે. જો તમારી સ્ક્રીન ઉપર છે ને ઓપ્શન આવ્યો હશે અનમ્યુટ. થોડુંક ટેકનોલોજીનું જરાક લિમિટેશન છે, એટલે આપણે હા હવે બરાબર. હા, ત્રીજું ચિત્ર જી દુર્યોધનનું છે. દુર્યોધનનું છે, કરેક્ટ, વેરી નાઇસ. યસ, ઉર્મિલાજી, આપ ક્યાંથી છો, કયા સિટીમાંથી છો? હું મુંબઈ ચેમ્બુરથી છું. મુંબઈ ચેમ્બુરથી છો, અને તમે ક્યાંક લલિત કુમાર વેદ પ્રભુ કે આરતી નેગાંધી માતાજીની સાથે કનેક્ટેડ હો એવું મને લાગે છે. નહીં. અચ્છા, આપ કોના દ્વારા, કઈ રીતે આ કોર્સથી જોડાયા છો? મેં એના ઉપર આવેલો, ફેસબુક ઉપર આવેલો. ફેસબુક ઉપર આવ્યું હતું, હરિબોલ. યા, તો મેં પછી અમારા સોસાયટીમાં એક બેન રહે છે, એમને પૂછ્યું, હરે કૃષ્ણમાં છે, ઇસ્કોનમાં જાય છે મુંબઈમાં, ઓકે, ચોપાટી સાઈડ. અચ્છા. તો અને ઘણા વખતથી હું પણ ચોપાટીની આમ જાઉં છું ત્યાં. તો હા, પણ કૃષ્ણનો, આઈ મીન અમે વૈષ્ણવ છીએ એટલે કૃષ્ણનું તો અમારે
સેવા પૂજા બધું હોય જ છે. ખૂબ સરસ. જસ્ટ મને થયું કે એકવાર ઓફિશિયલી આપણે કરી લઈએ તો થોડું સારું લાગે. ખૂબ સરસ. વેરી ઘણું નાઇસ. જાણવા મળે. યસ. ગુડ ટુ હેવ યુ ઇન આર ક્લાસ. ઉર્મિલા Yeah. સંપટજી ફ્રોમ ચેમ્બુર, મુંબઈ. અને એમને ફેસબુકમાં મારી પાસે પણ ફેસબુક થ્રુ લિંક આવી હતી. ફેસબુકમાં આપણે રીલ્સ ને બધું જોતા હોય ને આમ રીલ્સ આમ કરતા હતા, એમાં એક ક્યાંક આવી ગયું ઓનલાઈન ભગવદ્ ગીતા શીખો, ક્લિક કર્યું અને 2 વર્ષથી અત્યારે એની સાથે કનેક્ટેડ છીએ. તો યસ, તમારા બધાના જવાબ છે સાચા છે. ઉર્મિલાજી, એની પહેલા ધ્યેય પ્રભુએ તો 3 જવાબ આપ્યા. ભક્તિજી આપણી સાથે જે છે બગસરાથી, એમણે પણ જવાબ આપ્યો, અને નૈનાજી. તો 3 એક જ સીન છે, 3 અલગ અલગ કેરેક્ટર છે. ધૃતરાષ્ટ્ર છે, અર્જુન છે અને દુર્યોધન છે. અને એની પ્રતિક્રિયા એક સીન ને લઈને 3 અલગ અલગ પાત્રો, એ 3ની પ્રતિક્રિયા જે છે, એમનો જે રિસ્પોન્સ છે અલગ અલગ છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રએ કહ્યું, સંજય કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે, અને આમ જોવા જાવ તો છેલ્લો શ્લોક છે. છેલ્લો શ્લોક કેવી રીતે છેલ્લો શ્લોક કઈ રીતે હશે? ચલો, કોણ કહેશે મને? આ થોડોક અઘરો ક્વેશ્ચન છે, આ રિપીટર જ આપી શકે જવાબ આનો. હેન્ડ રેસ કરીને કહી શકો. યસ, જિજ્ઞા ગુજરાતીજી ફ્રોમ સિલવાસા. હરે કૃષ્ણ. કેમ કે ધૃતરાષ્ટ્રનો શ્લોક છે, ધૃતરાષ્ટ્ર પહેલો ને છેલ્લો જ શ્લોક બોલે છે. હરી બોલ. યસ, હા, આમ પહેલો શ્લોક, પણ છેલ્લો કઈ રીતે? કે ધૃતરાષ્ટ્રના ભાગે તો એક જ શ્લોક આવે છે આખા ભગવદ્ ગીતામાં, અને એ આ પહેલો કયો કે છેલ્લો કયો યાદ છે. એના પછી ધૃતરાષ્ટ્ર કઈ બોલવાનું આવતું નથી. પણ આ એક શ્લોક જે છે, હજી તો સમજો તમે, ભગવાનની તો એન્ટ્રી જ નથી થઈ. ઇનફેક્ટ તમને કહી દઉં, ભગવાનની આજે એન્ટ્રી થવાની પણ નથી. આજે પહેલા દિવસમાં ભગવાન આવતા જ નથી. પહેલા અધ્યાયમાં ભગવાનના ભાગે કે શ્લોક જ નથી. આવતીકાલે પેલું કહેવાય ને, ફટા પોસ્ટર નીકળા હીરો, એ બધું મેઇન હીરોની એન્ટ્રી જે આવતીકાલે થશે. આજે તો માત્ર અર્જુનજી જે છે એના એક પોતાનો વિલાપ કરશે અને એ બધું ડિસ્કશન થશે. તો પહેલો જે શ્લોક છે એની અંદર ધૃતરાષ્ટ્રજી છે એમ કે છે કે સંજય, કુરુક્ષેત્રના સંજયજી એટલે કે જે એના સચિવ હતા, અને એમને એમના વ્યાસદેવની કૃપાથી તમને ખ્યાલ છે કે ધૃતરાષ્ટ્ર જે છે આંખેથી અંધ હતા, અને ઘણા લોકો એમ કહેતા હોય છે કે બુદ્ધિથી પણ અંધ હતા. પણ એ જોઈ નતા શકતા, એટલે કે સંજયજી છે એના નેરેટર બને છે, અને એમને આખું લાઈવ સ્ટ્રીમિંગ કરી અને બતાવે છે કે ત્યાં શું શું થઈ રહ્યું છે. તો એમાં સંજયજીને પ્રશ્ન પૂછે છે કે કુરુક્ષેત્રના તીર્થ સ્થાનમાં, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા પછી મારા અને પાંડવોના પુત્રોએ શું કર્યું? આ એક શ્લોક એવો છે કે આ એક શ્લોક ઉપર આપણે 1 કલાકનો આખો ક્લાસ લઈ શકીએ. એટલો જબરદસ્ત આ શ્લોકને જો સમજી જાય ને આપણે જીવનમાં ઉતારીએ ને. મામકા પાંડવ, આમ તમે જોવા જાવ ને તો ધૃતરાષ્ટ્રજી જે છે એ પાંડવોના શું હતા? એમના વચ્ચે શું રિલેશન હતું? યસ, હરે કૃષ્ણ. એમના વચ્ચે શું સંબંધ શું હતો? ભત્રીજા. હા, પાંડવો ભત્રીજા થતા ભત્રીજા થતા હતા, બરાબર ને? અને એમાં પાંડુ રાજાના મૃત્યુ પછી જયારે પાંડુ રાજા નથી રહ્યા ત્યારે તો આમ તમે જોવા જાવ તો એઝ અ ફાધર પણ એ જ કહેવાય ને, ગાર્જિયન, બરાબર ને? કે ભાઈ 2 ભાઈઓ એમાંથી એક ભાઈ ગુજરી જાય તો એના બાળકો જે એની જવાબદારી, એની રિસ્પોન્સિબિલિટી એની કહેવાય. તો હકીકતમાં તો એ પાંડુના જે પુત્રો છે એના જ પુત્રો કહેવાય, પણ તેમ છતાં ધૃતરાષ્ટ્રજી છે એ ડિવાઈડ કરે છે અને શું કહે છે? મામકા પાંડવાશ્ચૈવ, મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? એને ચેન્જ કરી દીધા, એને 2 ભાગલા પાડી દીધા. અને આપણા જીવનમાં પણ જેટલી પણ સમસ્યા આવે છે એનું મુખ્ય કારણ એ જ હોય છે, એ છે મામકા પાંડવા. જ્યાં જ્યાં આપણે મારું ને તારું કરીએ ત્યાં સમસ્યા આવવાની શરૂઆત થઈ જાય. એક નાનું બાળક છે, ક્લાસમાં જાય ને, સ્કૂલમાં જતું હોય ને, તો આમ 2 બેઠા હોય ને, એક બેન્ચ ઉપર માની લો કે 2 બાળકો બેઠા હોય ને, તો આમ સતત 2 વચ્ચે આમ કોણી મારીને એમ, તું તારી બાજુ જા, આ મારી જગ્યા છે, અહીંયા તારો કંપાસ ના આવવો જોઈએ. હા, ઘણા લોકો તો પેલો સ્કૂલમાં પેલી સ્કેલ હોય ને, ફૂટપટ્ટી, એનાથી લાઈન દોરી દે. આટલો મારો એરિયા છે, તારી બુક અહીંયા ના આવી જોઈએ, આવશે તો આમ કોણી મારીને બહાર કાઢી દે. આ મારું છે, મારી ડેસ્ક ઉપર તું કેમ આવી ગયો? આ મારું છે, આ તારું છે. બાળકો કરે. તમે કહેશો બાળકો નહીં, મોટા કરે. એપાર્ટમેન્ટમાં તમે નીચે જાઓ ને તો પાર્કિંગમાં છે ને આમ સફેદ પટ્ટા દોરવા પડે કે આ 204 નું પાર્કિંગ આ છે ને 203 નું પાર્કિંગ આ છે.
કેમ તો કે ભાઈ પેલા 203 વાળાની ગાડી 204 માં ના આવી જોઈએ. હા, તમે આમ આડી પાર્ક કરો છો, અમારે કેમ કાઢવાની? અને કોઈ વારંવાર એવું હોય ને કે પાર્ક કરીને જતું રહે આપણા એરિયામાં, હવે બીજી વાર અહીંયા પાર્ક થઈને આવ્યું તો હવા કાઢી નાખીશ ટાયરમાંથી. હા, આડી ના આવી જોઈએ. હા, આ મારું છે, આ તારું છે. પડોશી વચ્ચે ઝઘડો થતો હોય. તમે કચરો ફેંકો છો ને બધું આવે છે ઉડીને અમારી બાજુ. હા, તમે તમારી બાઉન્ડ્રીની ઓલી બાજુ ફેંકવાનો, આ બાજુ ના આવવું જોઈએ ભાઈ. એનાથી પણ આગળ જાઓ ને તો બે સ્ટેટ વચ્ચે લડાઈ ચાલતી હોય નદીના પાણીને લઈને. પેલું સ્ટેટ એમ કે ના આ નદીનું પાણી તો અમારું છે, બીજું સ્ટેટ કે ના આ અમારું છે. હમણાં અત્યારે શિયાળો ચાલુ થયો છે, ઉત્તર ભારતમાં પ્રોબ્લેમ ચાલુ થશે પેલો સ્મોગનો. સવારે ફોગ અને પેલું સ્મોક ને ભેગું થઈ જાય, પ્રદૂષણ થઈ જાય. એટલે પેલા દિલ્હી વાળા એમ કે આ તો અમારું નથી, આ તો પેલા ઉપર હરિયાણા અને પંજાબમાં પેલા ખેડૂતો પેલી પરાલી જડાવે છે ને એના કારણે અમારે ત્યાં પ્રદૂષણ આવે છે. બે નદીના પાણી વચ્ચે ચાલતું હોય. એનાથી આગળ જાવ તો બે સ્ટેટ વચ્ચે, બે કન્ટ્રી વચ્ચે, આ અમારી જમીન છે, આ તમારી જમીન છે. ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન, યુક્રેન વર્સિસ રશિયા, ઇઝરાયલ વર્સિસ પેલેસ્ટાઇન, ચાલુ જ. આખી દુનિયામાં તમે ગમે ત્યાં જાઓ, એટલે દુનિયામાં નહીં, ઘરની અંદર પતિ પત્ની. આ તારા સગા આવે છે ત્યારે તો તું બહુ સાચવે છે ને. હા, મારા સગા જ નથી ગમતા. તારા સગા આવે તો એક દિવસમાં જતા રહે છે. મારા સગા આવે ને 2 કલાક બેસે તોય નથી ગમતું. થતું હોય ને આવું બધું. કહેવાની જરૂર નથી, એમ તમારે હા પાડવાની જરૂર નથી, થતું હોય કે ન થતું. પણ આ બધી જ જગ્યાએ મામકા પાંડવા આપણા જીવનમાં, બધાના જીવનમાં જે સમસ્યા છે ને એની શરૂઆત થાય છે જ્યાં આપણે મારું અને તારું કરીએ. ભગવદ્ ગીતા 18 અધ્યાય, એમાં પહેલા અધ્યાયનો પહેલો શ્લોક, એની અંદર જ, અને હજી તો ભગવાન તો ક્યાંય આવ્યા જ નથી, ધૃતરાષ્ટ્રના મુખે બોલાયેલા શ્લોક દ્વારા આપણને એ જ્ઞાન મળે છે કે જો આપણે પણ આપણા જીવનમાં મામકા અને પાંડવા કરશું તો મહાભારત નક્કી જ છે. તો પહેલા જ શ્લોકમાં આટલું મોટું જ્ઞાન છે આપણને મળી જાય છે. ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્ર. ધૃતરાષ્ટ્ર જે છે એનો અભિગમ શું છે? તો એ યુદ્ધ ભૂમિને કઈ રીતે જોઈ રહ્યા છે? 3 મુખ્ય પાત્ર. આજે આપણે વધારે કઈ નથી કરવાના. 3 જે પાત્ર છે એમની માઇન્ડસેટ, એના વિશે આપણે ચર્ચા કરીશું. સમય ઓલરેડી થઈ ગયો છે, પણ હવે પહેલો દિવસ છે ને આપણે શું છે થોડુંક ઇન્ટ્રોડક્શન પણ લેતા હોઈએ. સો મે બી મારે 10 મિનિટનો સમય વધારે જોશે. જો તમે અનુમતિ આપતા હો, હા પાડતા હો, તો આપણે કન્ટિન્યુ કરીએ. અધરવાઇઝ હા પ્રભુજી, હા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલશે ને 10 મિનિટ વધારે થાય તો? કેરી ઓન પ્રભુજી. ઓકે, થેન્ક યુ. ચાલશે પ્રભુજી, ચાલશે. ચાલો, ઓકે, તમારી અનુમતિ હોય તો આપણે કન્ટિન્યુ કરીએ. 10 મિનિટમાં આપણે પૂરું કરીશું. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા, એની જે મેન્ટાલિટી શું છે? તો એક થોડોક એને શંકા છે, ડાઉટ છે. શું કે ભાઈ આપણી સેના જીતશે કે હારશે? સાથે સાથે ભયભીત છે. એને ખબર છે. કેમ તો કે ભેદભાવ કરે છે. આ મારા છે અને આ પાંડુના પુત્ર છે. અને એક પક્ષપાતીપણું પણ છે. હું અને મારું, એ માનસિકતા. તો આ ધૃતરાષ્ટ્રની જે મેન્ટાલિટી છે આ છે શંકાસ્પદ, ભયભીત અને પક્ષપાતી, પાર્શિયાલિટી કરે છે. આસક્તિ અને સ્નેહ, એના વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. સ્નેહ કોઈ માટે હોવો એ અલગ વાત છે, પ્રેમ હોય તમને, પણ આસક્તિ હોય એ અલગ વાત છે. વધારે ડિટેલમાં આપણે આના વિશે આગળ ચર્ચા કરીશું. હજી 2nd 3rd ચેપ્ટરમાં જેમ આગળ જશું ત્યારે આપણા મનની સરખામણી આપણે કરવાની છે દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર એની સાથે, કે આપણે પણ આપણા જીવનમાં ક્યારે ક્યારે પાર્શિયાલિટી કરીએ છીએ, ક્યારે ક્યારે મામકા પાંડવા કરીએ છીએ, ક્યારે આપણે ભયભીત થઈ જઈએ છીએ. પછી એક પાત્ર જે છે, 2nd કેરેક્ટર જે આવે છે, એ આવે છે પશ્યેતામ પાંડુ પુત્રાણામ આચાર્યમ મહતીમ ચમુ વ્યુડામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. ત્રીજો શ્લોક જે છે એ છે, એ બોલે છે. કોણ બોલે છે? કોણ બોલે છે ત્રીજો શ્લોક? હરે કૃષ્ણ. સંજય ઉવાચ. સંજય ઉવાચ. હા, સંજયજી બોલે છે. યસ. અને સંજયજી શું કહે છે કે હે આચાર્ય, બીજા શ્લોકથી જ આમ તો ચાલુ થઈ જાય છે, સંજયજી બોલે છે. અને ત્રીજામાં કહે છે કે પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના, એ દુર્યોધન વિશે કહે છે. બરાબર. બીજો શ્લોક જે છે એમાં બોલે છે કે સંજય બોલ્યા, હે રાજા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. અને નરેટ ઓબ્વિયસલી સંજયજી કરે છે, પણ એ જે બોલે છે એ કોટ કરે છે. કોને કોટ કરે છે? દુર્યોધનને. અને દુર્યોધન શું કહે છે કે હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રએ બહુ નિપુણતાથી કરી છે. અહીં કોની વાત કરી રહ્યા છે દુર્યોધન? જ્યારે એ કહે છે કે આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર, જેને પાંડવોની સેનાની લીડ કરી રહ્યા છે, એ કોણ? એને ખ્યાલ છે? હરે કૃષ્ણ. ધૃષ્ટદ્યુમ્ન. ધૃષ્ટદ્યુમ્ન. કરેક્ટ.
દૃષ્ટધુમ્ન જે છે દ્રુપદના પુત્ર હતા, અને આની પાછળ પાછું આખું બહુ સ્ટોરી છે. એ સ્ટોરીમાં પાછો બીજો 1 કલાક થઈ જાય. પણ જો તમારી પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય તો તમે એમાં ભાવાર્થ વાંચી શકો છો. પ્રભુપાદે બહુ સરસ ભાવાર્થ લખ્યો છે, અને એમાં એમણે બેકગ્રાઉન્ડ કહ્યું છે. હકીકતમાં દ્રુપદ બ્રાહ્મણ દુર્યોધન છે ને, એને શું કર્યું, દ્રોણાચાર્યને કે જે એની સેનાના સેનાપતિ હતા, એને એ સામે કોની વાત કરે છે, દૃષ્ટધુમ્નની વાત કરે છે. એની પાછળની આખી સ્ટોરી એવી છે કે એ ઝઘડો થયો હતો. દ્રુપદ બેઝિકલી દ્રુપદ જે છે અને દ્રોણાચાર્ય એ આમ મિત્ર હતા. પછી કોઈ રાજકીય કારણસર એમના વચ્ચે ઝઘડો થઈ ગયો. આ વિવાદના પરિણામે દ્રુપદે એક મહાન યજ્ઞ કરેલો, જેનાથી તેને એક એવા પુત્રને પ્રાપ્ત કરવાનું વરદાન મળ્યું હતું કે જે દ્રોણાચાર્યનો વધ કરશે. આ એની આખી પાછળની સ્ટોરી છે. તો એ સ્ટોરીને હાઇલાઇટ કરવા માટે અહીંયા દુર્યોધન જે છે થોડીક ડિપ્લોમસી દાખવે છે, થોડીક જેને કહેવાય ને રાજકીય પેલી કહેવાય ને કાવા દાવાની રીતે, અને એને એમ યાદ કરાવે છે કે આ સામે જે સેના છે કોની છે, તો કે તમારા મિત્ર જે હતા ને એના પુત્રની, કે જે આવી રીતે કરવાના છે. એટલે આ દુર્યોધનની મેન્ટાલિટી છે. એ કેવી છે, થોડીક કપટી છે, થોડુંક ડિપ્લોમસી જેને કહેવાય ને ડિપ્લોમેટિક રીતે કરે છે. અને દ્રોણાચાર્ય તમને ખ્યાલ છે કે ઓલવેઝ એક એવું કન્સેપ્શન મિસકન્સેપ્શન હતું દુર્યોધનને કે એ તો ભાઈ પાંડવો પ્રત્યે પાર્શિયાલિટી કરે છે. હંમેશા એ પાંડવો તો એના પ્રિય છે, અર્જુન તો એમનો બહુ ફેવરિટ છે. એટલે આ વખતે યુદ્ધમાં પણ જો દ્રોણાચાર્ય છે એ પાંડવો પ્રત્યે થોડીક હળવાશ દાખવશે તો પછી મજા નહીં આવે. એટલે એ ચેક કરવા માટે એને શું કહે છે, દ્રુપદ પુત્રેણો એનો રેફરન્સ આપે છે. અને પછી 4 થી 6 શ્લોકમાં પાંડવ પક્ષના તમામ મહાનાયકોનો ઉલ્લેખ કર્યો છે, જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. 7મા શ્લોકમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને બોલાવે છે દ્રોણાચાર્યને. પેલું કહેવાય ને કે થોડુંક આમ માખણ લગાડે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ એમ. પોતાના તરફથી મહાન નાયકોના નામની ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો. જનરલી એક સિનિયોરિટી પ્રમાણે નામનો ઉલ્લેખ થાય, અને ભીષ્મ પિતામહ નામ જ છે પિતામહ, તો બધાના મોસ્ટ સિનિયર હતા. તો એ ભીષ્મ પિતામહ નો ઉલ્લેખ કરતી પહેલા પણ એ શું કહે છે, દ્રોણાચાર્યનો નામનો ઉલ્લેખ કરે છે. કેમ કે એક ટ્રેડિશન છે, શિષ્ટાચાર છે કે ક્ષત્રિયના નામનો ઉલ્લેખ કરતા પહેલા બ્રાહ્મણના નામનો ઉલ્લેખ કરવો જોઈએ. એટલે એ એવી રીતે એમનો ઉલ્લેખ કરે છે. અને મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય, જે પાછા દ્રોણાચાર્યના શાળા, અને અશ્વત્થામા એના નામનો પણ વધુ ઉલ્લેખ કરે છે. એટલે દુર્યોધનનું જે બેઝિકલી જે બધું આખું વર્તન છે એ પૂરેપૂરું પેલું રાજકીય બધા એના બધા કહેવાય ને કે કેલ્ક્યુલેશન છે એ રીતે કરે છે. અને વિકર્ણનું નામ લે છે. વિકર્ણ વોઝ ધ ઓનલી કૌરવા કે જે દ્રૌપદી વસ્ત્રાહરણની ઘટના જ્યારે બની ત્યારે એનો વિરોધ કર્યો હોય એવો એકલા હતા. એટલે આ વખતે પણ પાછા એ પાંડવો પ્રત્યે ન જતા રહે. એટલે વિકર્ણને પણ આમ વિકર્ણ કોઈ એટલા મોટા મહારથી નહોતા, પણ એ ફરી પાછા પાંડવોની સાથે ન થઈ જાય એટલા માટે એનો પણ ઉલ્લેખ કરે છે. અને આવી રીતે અને 9મા શ્લોકમાં કહે છે કે બીજા ઘણા એવા વીરો છે કે જેઓ મારા ખાતર પોતાનો જીવ આપવા તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે અને લશ્કરી વિદ્વાનમાં અનુભવી છે. તો આ દુર્યોધનની જે છે મેન્ટાલિટી છે એમાં બતાવે છે. અને અમારી શક્તિ અમાપ છે, અને અમે દાદા ભીષ્મ દ્વારા સંપૂર્ણ રીતે સુરક્ષિત છીએ, જ્યારે ભીમ દ્વારા સાવચેતીપૂર્વક રક્ષિત પાંડવોની શક્તિ મર્યાદિત છે. એટલે અહીં ફરીથી પાછો એ દ્રોણાચાર્ય સેનાને અધૂરી અને ભીષ્મ તેને પૂર્ણ તરીકે સંભાળી હતી. આ રીતે નિષ્ણાંત રાજદ્વારી દુર્યોધને ભીષ્મ અને દ્રોણ બંનેને અપર્યાપ્તમ, કે આપણી શક્તિ છે એ કેવી છે, અપર્યાપ્તમ એટલે અમર્યાદિત છે, આવી રીતે કહી અને એમને થોડાક બટરિંગ કર્યું, થોડાક મોટિવેટ કર્યા, અને આ રીતે એની ડિસ્ક્રિપ્શન કરેલું. એક પ્રશ્ન છે, શાસ્ત્ર શું કહે છે, પાપ કર્મ કરનારને હણી શકાય? સીધો હા કે નામાં જવાબ આપવો હોય તો તમારું શું કહેવું છે? કોઈ વ્યક્તિ પાપ કરતો હોય તો એને હણવાનો અધિકાર આપણને છે કે નહીં? હા કે ના? સીધું અનમ્યુટ કરીને બોલવાનું જ છે તમારે. હા. હા પ્રભુજી. મારો જોઈએ. યસ. હા પ્રભુ. ડાઉટ નથી? હણે એને હણવામાં શાસ્ત્ર શું કહે છે આપણને? અમુક લોકો હા કહી રહ્યા છે, મેજોરિટી લોકો હા કહી રહ્યા છે. નામાં પણ જવાબ છે, ચેટ બોક્સમાં આવ્યા છે. હા, હા, ના, ના, હા, ના, ના. ઓકે, ના. ઘણા બધા લોકો ના પણ કહી રહ્યા. શું વાત છે? ઓચિંતાના હા ની બદલે ના વધી ગયા. આપણે ક્લિયર કરી લઈ કે હકીકત શું કે છે. શાસ્ત્રો એવું આપણે છે ને બેઝિકલી એવી એક મેન્ટાલિટી આપણને કહી દીધી છે, અહિંસા પરમો ધર્મ. આપણે હિંસા ન કરવી જોઈએ, આપણે કોઈને મારવું ન જોઈએ, એવું કહી દીધું છે. પણ હકીકતમાં એ પણ મહાભારતના શાંતિ પર્વનો જ શ્લોક છે, પણ એ અધૂરો શ્લોક છે. આપણે અહિંસાના પૂજારી થવાની લાયમાં આપણે ઘણા બધા
અંશે આપણી જે પ્રજા જે છે એની અંદર એક જેને કહેવાય ને કે ડરપોક થોડીક બીકણ બનાવી દીધી છે. અને એ જ શ્લોક જે આખો શ્લોક છે ને એવું કહે છે અહિંસા પરમો ધર્મ, એટલે કે અહિંસા છે શ્રેષ્ઠ ધર્મ છે. ધર્મ હિંસા તથૈવ છે, પણ ધર્મ માટે કરવામાં આવેલી હિંસા છે એ એનાથી પણ શ્રેષ્ઠ છે. શાસ્ત્ર કહે છે કે પાપીને હણવામાં પાપ નથી, મારી શકાય. 6 પ્રકારના આતતાઈઓ છે, એનો નાશ કરવામાં કોઈ જ હાનિ નથી. કયા કયા 6 પ્રકારના? તો કે એક ઝેર આપનાર, બીજા આગ લગાડનાર, ત્રીજા જે ઘાતક હથિયારોથી હુમલો કરે, ચોથું ચોર, પાંચમો જે બીજાની જમીન ઉપર અવૈધ કબજો કરે, અને છઠ્ઠું જે બીજાની પત્નીનું અપહરણ કરે. આ 6 પ્રકારના આતતાઈઓને હણવામાં કોઈ પાપ નથી. એક કન્ટ્રી છે બીજા કન્ટ્રી ઉપર હુમલો કરે અને બીજો દેશ જે છે એ આમ શાંતિથી બેઠો રહે, ના ના અહિંસા પરમો ધર્મ, અમે કાંઈ નહીં કરી, તમે મારો મારો, ઓર મિસાઇલ ફેંકો, આવા દો, કાંઈ વાંધો નહીં, અમે હિંસા નહીં કરી. એમ ન ચાલે. સમાજની અંદર લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે પણ હિંસા કરવી પડે. ચોર ચોરી કરતો અને લૂંટફાટ કરતો અને પોલીસ એમ કે ના ના અહિંસા પરમો ધર્મ, અમે કાંઈ નહીં કરી, એમ ન ચાલે. કોઈક હુમલો કરે તો એને સામે હુમલો કરો, એનો પ્રતિકાર આક્રમણ કરવાની શાસ્ત્ર છૂટ આપે છે. અને અહીં 6 પ્રકારના આતતાઈઓ જે વર્ણવ્યા છે પહેલા અધ્યાયના 36મા શ્લોકમાં, એક એક એનોલોજી સાથેનું એક્ઝામ્પલ છે. ઝેર આપનાર, તમને બધાને ખ્યાલ હશે, નાનપણની અંદર દુર્યોધને ભીમને ઝેરી લાડુ ખવડાવ્યા હતા. ખ્યાલ છે ને તમને? વાર્તા સાંભળી છે તમે બધા? આગ લગાડનાર, લાક્ષાગૃહની આખી ઘટના તમને ખબર છે. પાંડવોનું આખું ઘર છે એ સળગાવી નાખ્યું હતું. અને ઘાતક હથિયારોથી હુમલો કર્યો હતો. પછી શકુનીએ કપટથી પેલું આખું ધૂત ક્રીડા કરી અને એની સંપત્તિ બધી લૂંટી લીધી. બીજાની જમીન ઉપર કબજો, કૌરવોનો જે પાંડવોનો જે અધિકાર હતો જમીન ઉપર એ એમણે સામો લઈ લીધો. અને બીજાની પત્નીનું અપહરણ, દ્રૌપદીને પહેલી વખત તો ચીરહરણ જે વસ્ત્રાહરણની જે ઘટના છે એ, અને બીજી વખત જ્યારે જયદ્રથે, તમને ખ્યાલ હશે, એનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો. દરેક પ્રકારના ન કરવાના બધા જ કામ કૌરવોએ કર્યા હતા. અને એટલે શાસ્ત્ર કહે છે કે જે આતતાઈઓ છે એને હણવામાં પાપ નથી. ખાસ ભગવદ્ ગીતાનું આ એક વન ઓફ ધ ફર્સ્ટ ટેક અવે છે પહેલા દિવસનું. ઘણા લોકો તમને એમ કે આ ઇસ્કોન વાળા તો છે ને બધા ભક્તિ માર્ગના અનુયાયી, બધાને તમે બહુ ભક્ત બનાવી દીધા છે, તમે તો આ બધા ભક્તો પ્રેમાળના હો, ભક્તો એમ બધા આ બધા સોફ્ટ છે. આમ બીજા લોકો ના, એવું નથી. પ્રભુપાદ બહુ ક્લિયર છે. ભક્તિ તો કરીએ જ છીએ આપણે, સુહૃદ છીએ આપણે, બધા ઇમોશનલ છીએ આપણે, લાગણીશીલ છીએ આપણે, ભક્તિ કરીએ છીએ, પણ સાથે સાથે કર્મ જે છે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને શાસ્ત્રોના આધારે જે હણે એને હણવામાં પાપ નથી. એટલે સૌથી મોટું જે ટેક અવે જે છે, ક્યાંય પણ અન્યાય જે છે ક્યાંય ઓલું થતું હોય, તમે જોતા હશો અત્યારે પહેલો દિવસ, અત્યારે તો ડિટેલમાં શું વાત કરવી, પણ ઇસ્કોનના ટેમ્પલ વિશ્વના ખૂણે આવેલા છે. એવી એવી જગ્યાએ પ્રભુપાદ ઇસ્કોનના મંદિર બનાવ્યા છે, યુ કેન નોટ બિલીવ ધેટ. તમે રશિયામાં જાઓ, તમે ફ્રાન્સમાં જાઓ, જર્મનીમાં જાઓ, યુરોપના કોઈ પણ કન્ટ્રીમાં, યુએસએ, કેનેડા, મેક્સિકો, દક્ષિણ અમેરિકામાં, પેરુમાં, આર્જેન્ટિના, બોલિવિયા, નાના નાના કન્ટ્રીઝ બધા જે છે, આ બાજુ યુરોપમાં બધા બાલ્કન કન્ટ્રી, સર્બિયા, રોમાનિયા, મલેશિયા, સિંગાપોર, જાપાન, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, શ્રીલંકા, ઇવન બાંગ્લાદેશની અંદર પણ ઇસ્કોનનું મંદિર છે. પાકિસ્તાનમાં કરાચીમાં અંદર ઇસ્કોનનું મંદિર છે. સવારે 4:30 વાગે ત્યાં ટીન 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 મંગળા આરતી થતી હોય, હરે કૃષ્ણ મંત્ર બોલાતો હોય. એવી એવી જગ્યાએ જઈ અને એમણે ભગવાનના નામનો પ્રચાર કર્યો છે. રશિયાની અંદર -45 ડિગ્રી ટેમ્પરેચર, સાઇબિરિયાના કોઈ પણ એરિયામાં તમે જાઓ ને, સવારે 4:30 વાગે હાડ ધ્રુજાવતી નહીં, પેલું કહેવાય ને પાણી પાઇપલાઇનમાં બરફ આવતો હોય એવી ઠંડીમાં પણ સવારે 4:30 વાગે ત્યાં રાધા કૃષ્ણની પૂજા થતી હોય, મંગળા આરતી થતી હોય, ભગવાનના દિવ્ય નામનો પ્રચાર પ્રસાર થતો. એટલે વધારે ડિટેલમાં આપણે આગળ 16 દિવસમાં ચર્ચા કરીશું. પણ મેઇન જે ટેક અવે જે છે એ કે 6 પ્રકારના આતતાઈઓ. અને હવે અલગ અલગ શંખના ફૂંકાવાથી થતા ખડબડાટ મચી ગયો, અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. તમને ખ્યાલ છે કે યુદ્ધની શરૂઆત થાય ત્યારે શંખનાદ થાય, તો અહીંયા બધા શંખનું વર્ણન છે. ભગવાનનો શંખ છે, એનું નામ શું હતું, કોઈને ખ્યાલ છે? એક શ્લોકની અંદર આવે, પાંચજન્ય ઋષિ, પાંચજન્ય ઋષિકેશો દેવદત્તો ધનંજય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના શંખનું નામ છે પાંચજન્ય, અને અર્જુનજીનો શંખ જે છે દેવદત્ત શંખ એમણે ફૂંક્યો, અને પછી ભીમે પૌંડ્ર નામનો શંખ ફૂંક્યો. એનું બધું વર્ણન છે, એ વચ્ચેના બધા શ્લોક છે એની અંદર છે. અને છેલ્લે આપણે બધાને ખબર છે
કે આપણે જાણીએ છીએ કે પાંડવો આ યુદ્ધ જીતી ગયા, તો પાંડવોના વિજય ચિહ્નો શું છે, એવી કઈ સાયન્સ છે જે બતાવે છે કે પાંડવો આ યુદ્ધમાં જીતશે? એના બધા અલગ અલગ કારણો જે છે, ચિહ્ન જે છે. એક છે આ યુદ્ધ છે ક્યાં થઈ રહ્યું હતું? ધર્મ ક્ષેત્રે, કુરુક્ષેત્ર. એટલે કે એક ધર્મ, કુરુક્ષેત્ર છે એવી જગ્યા છે, એવી પવિત્ર ભૂમિ છે કે જ્યાં કુરુવંશના રાજાઓએ મહાન તપસ્યા કરી હતી. એ પવિત્ર ભૂમિમાં જયારે યુદ્ધ થતું હોય તો એમાં સત્યનો જ વિજય થાય. જે લોકો સત્યના પક્ષે હોય એની જીત નક્કી છે. એટલે સૌથી પહેલું કારણ એ કે આ યુદ્ધ થઈ રહ્યું હતું ધર્મક્ષેત્રમાં. બીજું, અર્જુનજીનો જે રથ હતો એ કેવો હતો? દિવ્ય રથ હતો. દિવ્ય રથ એમને કોણે આપ્યો હતો? દિવ્ય રથ, હરે કૃષ્ણ, અગ્નિદેવે. અગ્નિદેવે એને એક રથ આપ્યો હતો. એ દિવ્ય રથની અંદર આ યુદ્ધ લડી રહ્યા હતા. કપિધ્વજ, કપિધ્વજનો શું અર્થ થાય? હરે કૃષ્ણ. હનુમાનજી બિરાજમાન છે. સાક્ષાત ભગવાનના પરમ ભક્ત પવનપુત્ર હનુમાનજી છે, એ બિરાજમાન હતા ધ્વજ ઉપર, કપિધ્વજ. ધીસ ઇઝ વન ઓફ ધ સિમ્બોલ. આ એક ચિહ્ન છે કે જેનાથી એ આપણને દેખાડવામાં આવે છે કે ડેફિનેટલી આ યુદ્ધમાં પાંડવોની જીત થશે. અને દિવ્ય શંખનાદ, જ્યારે એવો ભયંકર શંખનાદ, બહુ સરસ વર્ણન છે. તમારે પ્રભુપાદનો ભાવાર્થ જરૂરથી વાંચવો જોઈએ. 1 કલાકમાં આપણે બધું ચર્ચા ન કરી શકીએ, પણ જો તમારી પાસે પુસ્તક હોય તો તમે વાંચી શકો છો કે જ્યારે પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે શંખ ફૂંક્યો તેના દિવ્ય શંખનાદથી જ પેલા કૌરવોના એની સેનાના બધા જે સૈનિકો હતા ને એના પેલા કહેવાય ને હાજા ગગડી ગયા. અને ગાંડીવ, અર્જુનજીનું જે મુખ્ય જે અસ્ત્ર છે, તમને ખ્યાલ છે, ગાંડીવ એ પશુપતાસ્ત્ર હતું. અને એક છે ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે કે દુર્યોધનની જે મેન્ટાલિટી આપણે જોઈને, દુર્યોધનની મેન્ટાલિટી, દુર્યોધન એક શબ્દ યુઝ કરે છે કે ત્યક્ત જીવિતા, કે મારી સેના એવી છે, મારા સૈનિકો, મારી પાસે એવા મહારથીઓ છે કે જે મારા માટે પોતાનો જીવ આપવા તૈયાર છે. આ એની એક નેગેટિવ મેન્ટાલિટી હતી. એને પહેલેથી એવું કહી દીધું જીવ આપવા તૈયાર છે, એટલે કેમ કે આ બધા મરી જશે. એટલે એ પેલું કહેવાય ને કે એક નેગેટિવ એને જો એક માઇન્ડસેટ હતું ને કે આ બધા ભલે મરી જશે મારા માટે. એ પણ પેલું કે ને પિક્ચરમાં ડાયલોગ આવે છે, તમે ક્યાંક સાંભળ્યો હશે, ઇતિહાસ ગવાય કે મર કે લડાઈ નહીં જીતી જાતી, લડાઈ જીતી જાતી है तो दुश्मनों को मार के. હા, એવું પિક્ચરમાં સની દેઓલ બોલે એટલે આપણે આમ ખુશખુશાલ થઈ જાય. તો દુર્યોધન પાસે, દુર્યોધને મૂવી નહીં જોયું સની દેઓલ વાળું, એટલે એને ખબર નથી કે યુદ્ધ જીતવું હોય તો દુશ્મનોને મારવા પડે, મરીને લડાઈ ન જીતી શકાય. તો એ ત્યક્ત જીવિતા, એની મેન્ટાલિટી દુર્યોધનની. એ પણ એક સાઇન છે કે ભાઈ આ આગળ જતા કૌરવોનો નાશ થશે. અને આ જે યુદ્ધ જે છે એ પવિત્ર મોક્ષદા એકાદશીના દિવસે થઈ રહ્યું હતું. તમને બધાને ખ્યાલ છે, હમણાં જ ડિસેમ્બર મહિનામાં જ ગીતા જયંતિ ગઈ. તો એ દિવસ છે એટલો પવિત્ર હતો. ભાગ્ય લક્ષ્મી, જે સાક્ષાત ભગવાન વિષ્ણુના પાદ સેવન જે કરે છે, એ લક્ષ્મીજી જ્યાં હોય, એટલે કે કૃષ્ણ જ્યાં હોય, અને ઓબ્વિયસલી ઋષિકેશ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, આ બધા જ જે ચિહ્ન છે એ બતાવે છે કે આ યુદ્ધમાં જીત છે એ કોની થશે. અને છેલ્લે લાસ્ટ, હવે અર્જુનજીની મેન્ટાલિટી આવે છે. 2 થી 3 મિનિટમાં આપણે પૂરું કરીએ. અર્જુનની સિચ્યુએશન કેવી હતી? તો અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો, એના નમ્ર અને દયાળુ સ્વભાવને કારણે એના અંગો કાપી રહ્યા હતા, એનું મોઢું સુકાઈ રહ્યું હતું, એના આખા શરીરમાં ધ્રુજારી ચાલતી હતી, એના રૂવાણા ઉભા થઈ ગયા હતા, એના હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરકી રહ્યું હતું, ત્વચામાં બળતરા થઈ રહી હતી, અને એની પરિસ્થિતિ એવી હતી, મન એનું ચંચળ થઈ ગયું હતું, અને પગ છે ઊભા રહેવામાં અસમર્થ હતા. અને એ પાછા રથમાં જઈને બેસી જાય છે કે મારે યુદ્ધ કરવું નથી. અર્જુનજી જે છે ને એ બેઝિકલી આપણા બધાનું પ્રતિનિધિત્વ કરે છે. વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે કન્ક્લુડ કરી છે ચેપ્ટર. આપણે બધા આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક કુરુક્ષેત્રનું યુદ્ધ લડી રહ્યા છીએ. એક્ઝામ આપવા જતા હોય એની પહેલા આપણા પણ પગ ધ્રુજતા હોય, આપણા પણ અંગ કાંપતા હોય. થતું હશે ને આવું ક્યારેક ક્યારેક. ઇન્ટરવ્યુ આપવા જાય એની પહેલા આપણું મોઢું સુકાઈ જાય, હાથ આમ ધ્રુજતા હોય, રૂવાડા ઉભા થઈ ગયા હોય. આપણે એમ થાય કે જવા દે, નથી કરવું યાર. આપણે પણ અર્જુનજીની જેમ કેન્સલ કરો, કેન્સલ, આપણે નથી કરવું. સ્કૂલમાં એક્ઝામ આપતી વખતે, કે જોબમાં ઇન્ટરવ્યુ આપતી વખતે, કે ઘરની બધી ફેમિલીમાં બધા પ્રોબ્લેમ ને ઇસ્યુ ને ચાલતા હોય ને, આ બધી માથાકૂટ મૂકો ને આપણે કરવું જ નથી, આ બધું કઈ જોઈએ. વારંવાર આપણા જીવનમાં પણ સ્ટ્રેસ આવે, આપણે પણ રણ મેદાન છોડવા માટે, આપણે પણ યુદ્ધમાંથી બહાર નીકળી જવા માટે તૈયાર હોઈએ. તો એ આપણા બધાનું પ્રતિનિધિત્વ અર્જુનજી કરે છે. અર્જુનજીના 5 કારણો છે યુદ્ધ ન કરવાના. એ કહે છે કે કરુણા, સૌથી પહેલા કહે છે કે કરુણા, એમને દયા આવે છે, કમ્પેશન. કે તમે મને એમ કહો છો કે આ યુદ્ધ કર, પણ આમાં સામે તો મારા મિત્રો ને સંબંધીઓ ઊભા છે, એ બધાને જોઈ અને એ લોકો સામે મારે લડવાનું, આ બધાને
મને એવું લાગે છે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. એટલે પહેલા છે કમ્પેશન. આ યાદ રાખજો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. અર્જુનજીના યુદ્ધ ન કરવાના કારણો. એક કારણ એ કહે છે કે કરુણા. પછી કહે છે કોઈ આનંદ નથી. તમે એમ કહો છો કે આ યુદ્ધ કર, પણ આ યુદ્ધમાં મારા પોતાના સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? એ હું જોઈ શકતો નથી. આ બધાને મારીને કોઈ વિજય કે રાજ્ય કે મળતું હોય તો એ મારે જોતું નથી. એટલે મારે યુદ્ધ નથી કરવું. એટલે બીજું કારણ શું? પહેલું કારણ કરુણા. બીજું કારણ કે કોઈ આનંદ નથી, આમાં મજા નહીં આવે કઈ આ લોકોને મારીને. ત્રીજું કારણ છે એ છે કે પાપ. આટલા બધા લોકોને હું મારી નાખીશ તો પાપ લાગશે મને. એટલે મારે આ યુદ્ધ નથી કરવું. આવું પાપ મારે નથી લેવું. મારે મારા માથે પાપ નથી લેવું. પછી કહે છે કે કૌટુંબિક પરંપરાઓનો નાશ થશે. કુલક્ષય પ્રણશ્યંતી કુલધર્મા સનાતન. આ સનાતન ધર્મ જે છે એનો નાશ થઈ જશે. કેમ કે યુદ્ધની અંદર તમને ખબર છે કે સૈનિકો છે બધા પુરુષો. આટલા બધા લાખો કરોડો સૈનિકો જો મૃત્યુ પામશે તો કેટલી બધી સ્ત્રીઓ છે વિધવા થઈ જશે, બાળકો અનાથ થઈ જશે, આખી કૌટુંબિક પરંપરાઓનો નાશ થઈ જશે. એટલે મારે યુદ્ધ નથી કરવું. અને છેલ્લે પાંચમો જે પોઈન્ટ છે ને એકચ્યુઅલી પહેલા ચેપ્ટરમાં નથી આવતો, આવતીકાલે આવે છે બીજા ચેપ્ટરમાં, એટલે આપણે કાલે જોશું. પણ એ છે અનિર્ણાયકતા, અનિશ્ચિતતા. ન તો આપણે જાણીએ છીએ કે શું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતાઈ જવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ. તે હવે આ યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઉભા છે. એટલે એ પાંચમું કારણ છે, આવતીકાલે જોશું. પણ બેઝિકલી પહેલા 4 કારણ છે એ પહેલા ચેપ્ટરમાં આવે છે. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓનો નાશ અને અનિર્ણાયકતા. અને આ 5 કારણને કારણે છેલ્લે અર્જુનજી છે એવા સ્ટેજ ઉપર આવી ગયા છે અને કહે છે કે હું યુદ્ધ કરવાનો નથી. કેન્સલ, પ્રોગ્રામ કેન્સલ. તમે કહો શું વાત કરો છો, અમે તો 17 દિવસ. હા ના, કાલે આવશે ભગવાન. અને પછી એના 5 જે કારણો છે, આવતીકાલનું જે આપણું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 2, એ અર્જુનજીના 5 પ્રશ્નો અને એ 5 પ્રશ્નોના ભગવાન દ્વારા આપવામાં આવતા ઉત્તર. ધેટ ઇઝ અવર ચેપ્ટર નંબર 2. સો વિથ ધીસ વી કન્ક્લુડ આપણું ચેપ્ટર નંબર 1 અહીંયા પૂરું કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર ગૌર ભક્ત વૃંદા. શક્ય હોય તો છેલ્લે અત્યાર સુધી જો તમે વિડીયો ઓન ન કર્યો હોય તો જતા પહેલા તમારા મુખારવિંદના દર્શન કરાવી દો. વિડીયો ઓન કરીને 2 હાથ ઊંચા કરી ઊંડો શ્વાસ લઈને આપણે બધા એકવાર બોલીશું. શું બોલીશું? મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે હરે રામ રામ હરે હરે કૃષ્ણ. બધાનો થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. પહેલા તો આપની માફી ચાહું છું, આપણે વધારે સમય લીધો, પણ પહેલો દિવસ એવો છે કે જેમાં પહેલો અધ્યાય પણ છે અને ઇન્ટ્રોડક્શન પણ છે. નાઉ વી આર ઓપન ફોર ક્વેશ્ચન આન્સર્સ. તમારા જો કોઈ પ્રશ્ન હોય, કોઈ ઇન્ક્વાયરી હોય તો પૂછી શકો છો. એડમિન્સને વિનંતી કરીશ કે ચેટ બોક્સનો તમે જરા સ્ક્રીનશોટ પહેલેથી લઈ લેજો. એટલે આપણે જે ઇન્ટ્રોડક્શન બધાનું લીધું હતું, કોણ કયા શહેરમાંથી છે ને શું કરે છે, એ ડેટા આપણી પાસે રહે. અને આવતીકાલે આપણે એમની સાથે પરિચય જે થયો છે એમની સાથે આપણે વાત કરીશું. એ સિવાય કોઈ પ્રશ્ન તમારા માઇન્ડમાં હોય આ કોર્સને લઈને, પહેલો દિવસ છે, બની શકે કે કોઈ પ્રશ્ન હોય આપણા માઇન્ડમાં, વધારે કોઈ ડિટેલ તમને જોતી હોય, કંઈ ના સમજાયું હોય તો અહીંયા એક હેન્ડ રેઝ કરવાનો ઓપ્શન છે. તમે હેન્ડ રેઝ કરી શકો છો એન્ડ ધેન વિલ ટેક યોર ક્વેશ્ચન્સ. યસ. અને હા, ઘણા બધા મેસેજીસ પણ છે, એ પણ હું વાંચીશ ક્લાસ પૂરો થાય પછી. પ્રભુજી લાઈવ ચાલુ છે. હાજી હાજી, કરીએ આપણે લાઈવ પણ સ્ટોપ કરીએ. થેન્ક યુ પ્રભુ. અને આવતીકાલે આપણો જે ક્લાસ છે એ ફરીથી 8 વાગે શરૂ થશે અને 9 વાગે. થોડુંક શરૂઆતમાં 1 કલાકનો ક્લાસ છે, પણ હવે એટલું બધું છે ને કે ભગવદ્ ગીતામાં 1 કલાકમાં પૂરું કરવું અઘરું થઈ જતું હોય છે. આવતીકાલનું ચેપ્ટર ભગવદ્ ગીતાનું સૌથી લાંબુ ચેપ્ટર છે, વન ઓફ ધ લોંગેસ્ટ ચેપ્ટર કહી શકાય. બીજો અને 18મો અધ્યાય. કદાચ વધારે સમય લાગે, પહેલા 2 દિવસ 8 ની બદલે 9 ની બદલે 9:15 9:30 થઈ જતા હોય છે, બટ વિલ ટ્રાય ટુ ફિનિશ ઇટ ઇન ટાઈમ. તો સૌ 8 વાગે જોડાઈ જશું. અને એની પહેલા શ્લોક પઠન છે એ ચાલુ થતું હોય છે. જનરલી અડધો કલાક પહેલા શ્લોકા પઠન થાય, 7:30 વાગે શ્લોકા પઠન થાય, પણ બીજા અધ્યાયમાં વધારે શ્લોક હોવાથી એના શ્લોક પઠન 7:15 વાગ્યાથી ચાલુ થાય છે.
એટલે જેને શ્લોક સાંભળવામાં અને એનો અનુવાદ સાંભળવામાં ઇન્ટરેસ્ટ હોય એ લોકો 7:15 વાગે આવતીકાલે જોડાય. બાકી બધા 8 વાગે ક્લાસ આપણો ચાલુ થશે. યસ, ક્વેશ્ચન માટે હેન્ડરેસ હતો સચિનજી, કોનો હેન્ડરેસ હતો? હરે કૃષ્ણ. આપ પૂછી શકો છો અનમ્યુટ કરીને. સચિન પંચાલજી, હરે કૃષ્ણ.